हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। धनुष प्रणाम। हरे कृष्ण मंदाकिनी माता जी। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी, प्रभु दंडवत जी, प्रणाम। सदा जीवेश्वर कृष्ण प्रणाम। प्रभु, कुमुद माता जी, વેલકમ। ક્લાસમાં દિવાળીની રજાઓનો માહોલ લાગે છે। हाँ प्रभु। વેરી ગુડ। બિલકુલ પ્રભુજી, બધાને કામકાજ ચાલે છે એટલે આપણે प्रभु जी दिवाળી માં સાચે બહુ કામ વધી જાય છે। આજે મારું અત્યારે એ જ કામ આજે ચાલી ક્લાસે રહ્યું ક્લાસ પૂરો કરીને જીવેશ્વર પ્રભુ, મંદાકિની માતાજી થોડી ચર્ચા કરી આગળના ક્લાસ દિવાળી ઉપર કઈ રીતના રન કરવા। યસ માતા, યસ પ્રભુ। ઓલરેડી એક બે ફોન તો આવી ગયા છે એના માટે, એટલે હું તમને વાત કરવાનો જ હતો। હા, એટલે આજે આપણે ક્લાસ પૂરો કરીને થોડી ચર્ચા કરશું એ બાબતે। કલ્પેશ પરમાર પ્રભુ, વેલકમ। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। યસ પ્રભુ, વેલકમ। તો શરૂઆત કરશું, મંગલાચરણ શરૂઆત કરીએ આપણે। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક પ્રાર્થનાઓ। મંગલાચરણ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवम् श्रीराधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितंस। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादिशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे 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 कृष्ण प्रभु जी, कृष्णा। सादर प्रणाम। हरे कृष्णा। हरे नैना कृष्ण माता प्रभु जी, जी, दंडवत प्रणाम। मोना माता जी, सुरेश प्रभु। ચાલો, કોઈક તો એવા પાર્ટિસિપન્ટ હાજર થયા છે કે જેને દીક્ષા બાકી છે અને દીક્ષાના ક્લાસમાં આવ્યા છે। બાકી તો સ્વભક્તિ માતાજીની થઈ ગઈ છે, મારી થઈ ગઈ છે, જીવેશ્વર પ્રભુની થઈ ગઈ છે, મંદાકિની માતાજીની થઈ ગઈ છે। અરે તો યસ, વેલકમ વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ। स्वभक्ति माता जी, मोना माता हरे जी। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम प्रभु जी। यस प्रभु, हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। मोस्ट बिजिएस्ट पर्सन विपिन विलास प्रभु, हरे बात। તમારો સત્સંગ મળે એનો લાભ કોણ છોડી શકે, બોલો। વેરી ગુડ। એક દિવસ ડિવોટીઝ ને જો મળ્યા વગર રહી ના શકે એવા આપણા વિપિન વિલાસ પ્રભુજી, હરી બોલ। હરે કૃષ્ણ, થેન્ક યુ। તો સરસ, અત્યારે આપણી ત્રીજી મહત્વની બુક ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો, ટીચિંગ્સ ઓફ લોર્ડ ચૈતન્ય, TLC ચાલી રહ્યું છે। ઘણા બધા ટીચર્સ ખૂબ મહેનત કરી રહ્યા છે, નવી બુક છે, બરાબર। તો ક્લાસ પ્રિપેરેશનમાં ઘણી વખત સમય લાગે, પીપીટી પણ આપણે જાતે બનાવવાની હોય તો ઘણી વખત ક્લાસમાં થોડું ડિસ્ટર્બન્સ લાગે, અનિયમિતતા લાગે,
સાંજનો કઈ ક્લાસ ઘણી વાર બપોરે લેવાનો થાય, બપોરનો ક્લાસ ક્યારેક સાંજે થાય. કારણ કે જેમ તમારા માટે નવું છે એમ ટીચર માટે પણ નવું છે. પણ 2-3 વખત આપણે આ ક્લાસ સરસ રન કરી લેશું તો સરસ સ્મૂથલી આગળ દીક્ષાનો ક્લાસ ચાલશે. ઓકે, તો આ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો વાળી જે બુક છે એ વાંચતા પહેલા ભક્તિ રસામૃત સિંધુ ખૂબ સરસ રીતના વાંચવું જોઈએ. જ્યાં સુધી તમે ભક્તિ રસામૃત સિંધુ નથી વાંચતા ત્યાં સુધી તમને આ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો સમજાતા નથી. કારણ કે બેની સાથે કનેક્ટેડ છે. કારણ કે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ જે ઉપદેશો સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામીને આપ્યા, બરાબર, એના ઉપરથી જ એમને ભક્તિ રસામૃત સિંધુની રચના કરી. બરાબર, એટલે મોટા ભાગે ઘણું બધું ચેપ્ટર તમને પડતા ચેપ્ટર લાગે. તમે ચૈતન્ય મહાપ્રભુનો ઉપદેશ વાંચો, ભક્તિ રસામૃત સિંધુ વાંચો, બેમાં પડતા ચેપ્ટર લાગે. અત્યાર સુધી તમે લોકો 11 અધ્યાયની ચર્ચા પૂર્ણ કરી ચુક્યા છીએ. હવે આગળ, આમ તો ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ દ્વારા ડાયરેક્ટ કોઈ બુક લખાયેલી હોય, બરાબર, એવું નથી. એના દ્વારા આપણને ખાલી એક 8 શ્લોક આપવામાં આવે છે, શિક્ષા અષ્ટકમ જેને કહેવામાં આવે છે. મહાપ્રભુએ એમના શિષ્ય, એમના પ્રિય પાર્ષદોને ભક્તિનું અલ્ટિમેટ રહસ્ય પ્રગટ કરવા માટેનું ખૂબ જ્ઞાન આપ્યું છે. જેમાં 12મો અધ્યાય, 13મો અધ્યાય અને 14મો અધ્યાય, આજના દિવસે આપણે આ 3 અધ્યાય ચર્ચા કરવા જવાના છીએ. દીક્ષાના અનુસંધાને વાત કરીએ તો આ બુકમાંથી મોટું મહાપ્રભુ એ સનાતન ગોસ્વામીને કઈ જગ્યાએ ઉપદેશ આપ્યા હતા, મહાપ્રભુ સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામીને પહેલી વાર ક્યાં મળ્યા હતા, સ ગોસ્વામીના નામ શું છે, એનો થોડો બેકગ્રાઉન્ડ વિશેની ચર્ચાઓ, મહાપ્રભુના બેકગ્રાઉન્ડ વિશેની ચર્ચાઓ જે પેલા અધ્યાયમાં તમે લોકો ચર્ચા કરીને ગયા છો, બરાબર. અને ઉપદેશમાં મોટું અધ્યાયના નામ, ચેપ્ટરના નામ આવડતા હોય, થોડું એના વિશે કંઈક જાણતા હોય તો દીક્ષા માટે આટલું પૂરતું છે. દીક્ષા માટે બહુ ડિટેલમાં, બરાબર, એ લોકો પૂછતા નથી. બરાબર, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો નથી. ખાલી તમે વાંચેલું હોય, થોડું મોટું એની અંદર જાણતા હોય તો લોકો સમજી શકે. કારણ કે આ બધી બુક એવી છે, કોઈ વ્યક્તિ 1 વાર 2 વાર વાંચી લે ભક્તિ રસામૃત સિંધુ કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો, તો 2-3 વાર વાંચવાથી કઈ ખાસ એની અંદર સમજ પણ નથી પડતી. એમાં ખાસ તો ભક્તિ રસામૃત સિંધુ 1 વાર વાંચો, 2 વાર વાંચો, 3 વાર વાંચો તેવું લાગે, દર વખતે વાંચતા હોય તેવું લાગે આ તો નવું જ છે, લાગે ને, બરાબર. તો ઇવન એ લોકોને પણ ખબર હોય, જે લોકો ઇનિશિયેશન આપવા માટે બેઠા છે, જે લોકો તમારી એક્ઝામ લેવા માટે બેઠા છે, એને પણ ખ્યાલ છે. પણ બેઝિક જે રિક્વાયરમેન્ટ છે કે એટલીસ્ટ તમે 1 વાર વાંચેલી છે, 2 વાર વાંચેલી છે, તમે એના જે બેઝિક ટર્મ્સ એન્ડ કન્ડિશન જાણો છો તો વાંધો નથી, બરાબર. તો પેલું જે ચેપ્ટર છે તેમાં અધ્યાયનું જે ટાઇટલ, શીર્ષક છે એ ભક્ત છે. એના સિવાય 13મું અને 14મું આમ કરીને 3 ચેપ્ટર. તો 12મું ચેપ્ટરનું જે વિહંગાવલોકન લખીએ જોઈએ તો ભક્તના શું સદગુણો હોય. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ સનાતન ગોસ્વામીને થોડા સદગુણોનું વર્ણન ત્યાં કરે છે, બરાબર. કૃષ્ણ ભાવના પ્રાણ જે મનુષ્ય હોય, જે ભગવાનની દિવ્ય પ્રેમમય સેવામાં જોડાયેલો હોય, એવો એકનિષ્ઠ ભક્ત હોય, તો એમાં બધા દેવી ગુણો પ્રગટ થાય છે. આપણે આની પહેલા આમ પણ આપણે જો ભગવદ ગીતાની અંદર દેવી ગુણોની ચર્ચા કરીએ છીએ, આખું ચેપ્ટર છે, ખબર છે કયું ચેપ્ટર છે, કેટલામું ચેપ્ટર છે ભગવદ ગીતામાં? 14મું. 14મું તો સત્વ, રજસ અને તમસ, પ્રકૃતિના 3 ગુણો. ક્યાં આવે બોલો? 13મું. 13મું ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. 16મો. 16મું દેવી અને આસુરી. આના સિવાય બીજે ક્યાં ચર્ચા થઈ છે? ચાલો દેવી ગુણોની વાત કરીએ. ભગવાન જે સનાતન ગોસ્વામીજીને જે ઉપદેશ આપવાના છે, આમ ભગવાને અર્જુનને ક્યાં ઉપદેશ આપ્યા છે? બોલો, દેવી ગુણની ક્યાં ચર્ચા થઈ ખબર છે? એક તો બીજો અધ્યાય જો સ્થિત પ્રજ્ઞના લક્ષણો, બરાબર, ત્યાં પણ દેવી ગુણોની ચર્ચા છે. એના સિવાય તમે ધીમે આગળ આવશો 5મા અધ્યાયમાં આત્મ સાક્ષાત્કારી પુરુષના લક્ષણો, ત્યાં પણ દેવી ગુણોની વાત છે. એના સિવાય તમે જેમ આગળ આવશો તો 13મા અધ્યાયની અંદર 8 થી લઈને 12 શ્લોક જે જ્ઞાનની વ્યાખ્યા ભગવાન આપે છે, ત્યાં પણ દેવી ગુણોની ચર્ચા છે. સત્વગુણી વ્યક્તિઓના લક્ષણો 14મા અધ્યાયમાં, ત્યાં પણ દેવી ગુણોની ચર્ચા છે. 12મા અધ્યાયના છેલ્લા બધા જ શ્લોકો મને કેવો ભક્ત પ્રિય છે એમ કરીને ભગવાન કેટલા બધા શ્લોકો આપે છે. લગભગ 7 થી 8 શ્લોક છે એ છેલ્લા બધા એને જ રિલેટેડ શ્લોક છે. ભગવાન કહે છે મને આવો ભક્ત ગમે છે, મને આવો ભક્ત ગમે છે. તો બધા કયા છે? દેવી ગુણો છે.
તો 12મા અધ્યાયમાં પણ ભરી ભરીને ચર્ચા થઈ છે, 13મા અધ્યાયમાં છે, 14મા અધ્યાયમાં છે, 16મા અધ્યાયમાં છે. તો ભગવદ્ ગીતાની અંદર મોટું મોટું બધું જ આવે છે. એટલા માટે ભગવદ્ ગીતા પાયો છે. ત્યાં સુધી ભગવદ્ ગીતા ના વાંચીએ ત્યાં સુધી બીજી એક પણ પુસ્તક આપણે વાંચવી ના જોઈએ. ભગવદ્ ગીતા વારંવાર વારંવાર વાંચવી. તો એ જ ઉપદેશ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ, ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યા હતા. કારણ કે અર્જુન ત્યાં પ્રચારકની ભૂમિકામાં હતા અને અર્જુન થકી અલગ અલગ 4 પરંપરા ત્યાંથી શરૂઆત થવાની હતી. અને એ જ ભગવાન કૃષ્ણ જયારે મહાપ્રભુ તરીકે આવ્યા છે તો એને સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી આપ્યા. કારણ કે એને ખબર છે કે આગળ જીવ ગોસ્વામી આવશે અને જીવ ગોસ્વામી થકી આખી પરંપરા ચાલશે, બ્રહ્મ મધ્વ ગોળી વૈષ્ણવ પરંપરા, બરાબર ને. રૂપ ગોસ્વામી થકી એટલે આપણે રૂપાનુગ કહેવાય, બરાબર. અને જીવ ગોસ્વામીએ સરસ મજાના આ બધા જ ઉપદેશોને સરસ કમ્પાઇલ કરી અને આ ગોળિયા વૈષ્ણવ સંપ્રદાયમાં ખૂબ જોરદાર સાહિત્ય પૂરું પાડ્યું. તો ભક્તના સદગુણો, પછી સાધુ સંઘ, ભક્તના આચાર વિશેની માહિતી, શરણાગતિના પાયાના સિદ્ધાંતો, ભક્તિ કરવા માટેના સામાન્ય સિદ્ધાંતો શું હોય, 10 નામ અપરાધ, ભક્તિના 64 અંગો અને છેલ્લે 9ધા ભક્તિ, આવા 8 વિભાગ જે મુદ્દાઓ એની ચર્ચા આપણે આ 12મા અધ્યાયમાં કરીએ છીએ, જેમાં ભક્તના સદગુણ. તો આ મોટું મોટું જોવો તો આપણે બધું જાણીએ છીએ, ભગવદ ગીતામાં ચર્ચા કરી છે. ભગવાનનો ભક્ત જીવ પ્રત્યે દયાળુ હોય, ઝઘડા કરતો નથી, બરાબર. એને ખરેખર જીવનનો જે સાર છે એમાં રુચિ છે, દરેક પ્રત્યે સંભાવ હોય, બરાબર. પછી દોષ કોઈનો કાઢતો નથી. આપણે જોઈએ છીએ ભગવદ ગીતામાં ભગવાન કહે છે ઉદાર મન, તાજગી ભર્યું, પવિત્ર, ભૌતિક વૃત્તિઓની આસક્તિથી રહિત હોય, જીવ માત્રનો હિતેચ્છુ હોય, શાંતિ પ્રિય હોય. એના સિવાય ભગવાન પ્રત્યે સદા શરણાગત હોય, ભૌતિક ઈચ્છાઓ નથી હોતી, વિનમ્ર હોય, કામ ક્રોધથી રહિત હોય, જરૂર કરતા વધારે આહાર કરતો નથી, સદા સમજદાર હોય, બીજાઓનું સન્માન કરે, માન આપે, આદર આપે, ગંભીર, કૃપાળુ અને ક્લેશ રહિત હોય, કુશળ, મૌન પાળનાર. તો આમ તમે જોવો તો આવી રીતના ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ, સનાતન ગોસ્વામી અલગ અલગ 16 ગુણો ની ચર્ચા કરે છે. એના સિવાય ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ શ્રીમદ ભાગવતમ 3જા સ્કંદનો એક શ્લોક દ્વારા પણ જે ભગવત ભક્તો હોય એના જે શું શું સદગુણો હોય એ સનાતન ગોસ્વામીને સમજાવે છે. જેમાં સદા સહિષ્ણુ હોય, કૃપાળુ હોય, સર્વ સદગુણો એની અંદર હોય. પછી અજાત શત્રુ. અજાત શત્રુ એટલે શું? ભાગવતમમાં આપણે ભણી ગયા છીએ. અજાત શત્રુ એટલે શું? જેનો કોઈ શત્રુ નથી હોતો, કોઈ દુશ્મન નથી હોતો. એ આ જગતમાં કોઈ દુશ્મન નથી હોતો એવું? એટલે અજાત શત્રુ એટલે ન એ સામેવાળાને પોતાનો શત્રુ માને છે, ન કોઈને અને સામેવાળો એને માણસને પોતાનો આમ હિતેશી જેવું માને છે, એવી રીતે. ઓકે. બીજા કોઈને કઈ કહેવું છે અજાત શત્રુ વિશે? મોના માતાજી? ટ્રાય કરું. કોઈના પ્રત્યે શત્રુભાવ રાખતા નથી, સમભાવે જોવે છે. મેઇન વસ્તુ એ છે ઈ કોઈને શત્રુ નથી માનતો. એના શત્રુ તો ઘણા હોય છે. યુધિષ્ઠિર મહારાજના શત્રુ તો ઘણા હતા ને. એવું નથી કે એના કોઈ શત્રુ નથી, પણ ઈ ક્યારે કોઈને શત્રુ નથી માનતો. એના શત્રુઓનો અજાત, એનો ક્યારે જન્મ જ નથી થયો. મતલબ એને કોઈ દિવસ કોઈને શત્રુ માન્યા જ નથી. યુધિષ્ઠિર મહારાજે કોઈ દિવસ કોઈને શત્રુ માન્યા જ નથી. વારંવાર જયારે પ્રોબ્લેમ થતો, તમને બધાને મહાભારત અને ભાગવતમ બે જગ્યાએ પ્રસંગ આવે છે કે જયારે પાંડવો વનવાસમાં હતા અને એ સમયે દુર્યોધન જે છે એના મિત્ર કર્ણ અને શકુની સાથે શિકાર કરવા માટે જાય છે. શિકાર કરવા માટે જાય છે તો નદીની પેલે પાર પાંડવો હોય છે અને આ બાજુની સાઈડમાં આ લોકો પોતાનો ટેન્ટ લગાવે છે. અને આ વસ્તુ જયારે ભીમને ખબર પડે, આ લોકો છંછેડે છે દુર્યોધન એ લોકો એને હેરાન કરે છે, તો ભીમને ખબર પડે છે તો ભીમ કે છે આપણે તો આમે અત્યારે વનવાસમાં છીએ, વનવાસમાં આપણને કોઈ હેરાન કરે તો આપણે તો આપણો પ્રતિકાર કરવા માટે વધ કરી શકીએ છીએ ભાઈ, તો આપણે યુદ્ધ કરવું જોઈએ, મારી નાખીએ. યુધિષ્ઠિર મહારાજ કે ના ના ના, એવું કરવાની જરૂર નથી, આપણે એના જેવું ના થવાય, બરાબર, આપણે એને શત્રુ માનવાની જરૂર નથી. તો યુધિષ્ઠિર મહારાજના ક્યારે કોઈ શત્રુનો જન્મ જ નથી થયો. હંમેશા શાંતિ પ્રિય, હંમેશા કૃપાળુ, હંમેશા સદા સહિષ્ણુ. એમ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ સેમ વસ્તુ ભગવત ભક્તના સદગુણો છે સનાતન ગોસ્વામીને અલગ અલગ એંગલથી સમજાવે છે. આ બધી જ ચર્ચા આમ જોઈ તો આ એક એક ગુણમાં જો જાય તો આ 16 ગુણોમાં ચર્ચા કરો તો આપણી 1 કલાક જતી રહી એમ છે. જો એક એક ગુણોમાં ડિટેલમાં જાય તો આપણે તો 3 ચેપ્ટર કવર કરવાના છે. એટલે મોટું મોટું ઓવરવ્યુ હું તમને આપવાની કોશિશ કરી રહ્યો છું, બરાબર. બીજો આની અંદર મહત્વનો વિભાગ
શ્રીલ પ્રભુપાદે જે રીતના આપણને સમજાવ્યું છે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશોમાં, એમાં મેં અલગ અલગ જે વિભાગ બનાવ્યા છે, એમાં બીજો વિભાગ છે સાધુ સંઘનું ખૂબ મહત્વ છે. બરાબર. લવ માત્ર સાધુ સંઘ, ખાલી એક ક્ષણ માત્ર પણ જો ભગવાનના શુદ્ધ ભક્તોનો સંગ પ્રાપ્ત થઈ જાય તો આપણું જીવન પરિવર્તન થઈ જાય છે. બરાબર. જો કોઈ મનુષ્યને મહાત્માની સેવા કરવાનો અવસર મળે તો એનો મુક્તિનો પંથ આપોઆપ ખુલી જાય છે. ક્ષણ માત્રનો સંગ જીવનની સૌથી મૂલ્યવાન ઘટના બની રહે છે. આવું ઘણા ભગવત ભક્તોના જીવનમાં થયું છે. બરાબર. પરંતુ જે સંસારી લોકો હોય, બરાબર, એ પછી શું કહેવાય, સંસારી લોકોમાં જો આપણે આસક્ત રહીએ તો પછી અંધકારના માર્ગે જતા આપણને કોઈ રોકી શકવાનું નથી. એટલે જે ખરેખર પવિત્ર હોય, જે દિવ્ય હોય, જે ધીર ગંભીર હોય, જીવ માત્રના મિત્ર હોય, આવા જે પવિત્ર મહાત્મા, તો મહાત્મા કોને કહેવાય એની વ્યાખ્યા ભગવદ ગીતામાં આપણે ભણીએ છીએ 9મા અધ્યાયની અંદર. મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવી પ્રકૃતિમાં આશ્રિત, કે દેવી પ્રકૃતિના આશ્રય હોય ને મહાત્મા કહેવાય. તો આ દેવી પ્રકૃતિ એટલે શું? ભગવાને તો એની બે પ્રકૃતિને દેવી જ કીધી છે આમ જોઈએ તો. બરાબર ને. મહામાયાને ભગવાને બરાબર 7મા અધ્યાય 14મા શ્લોકમાં દેવી કીધું છે. આપણે જોઈએ છે ને, દેવી એ શામ ગુણમયી મમ માયા દૂર થયા, તો એ તો મહામાયાની વાત છે, એ દેવી છે. અને 9મા અધ્યાયમાં જોવો તો મહાત્મા દેવી પ્રકૃતિના આશ્રય છે. તો શું મહાત્મા એ મહામાયાના આશ્રય છે? નહીં. ન્યા દેવી પ્રકૃતિની જયારે વાત થાય છે તો યોગ માયાની વાત છે. અને ન્યા ખરેખર જે દેવી પ્રકૃતિની જે વાત થાય છે, ગુરુ તત્વના આશ્રયની વાત ભગવાન કરી રહ્યા છે એકચ્યુઅલી. એ બરાબર કે જ્યારે કોઈ વ્યક્તિ ઓથેન્ટિક પરંપરામાં આવનારા 4 ગુરુના આશ્રયમાં હોય તો એને દેવી પ્રકૃતિમાં આશ્રય કહેવાય. તો ખરેખર ત્યારે કોઈ વ્યક્તિ મહાત્મા બની શકે છે કે દેવી પ્રકૃતિના આશ્રય. અને જો આવા મહાત્મા એની સેવા કરવાનો આપણને અવસર પ્રાપ્ત થાય તો બરાબર, તો ધીસ ઇઝ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી. આપણે મેંગલુરુ ગયા હતા, બરાબર, ઘણા બધાને અવસર પ્રાપ્ત થયો, દિવસ રાત બરાબર ખૂબ મહેનત કરીને આ અવસર ને આપણે બને એટલો, આપણે નવા હતા તો ઘણી બધી ભૂલો થાય, પણ આપણે આપણા તન મન ધનથી ખૂબ બધા પ્રયત્ન કર્યો છે, ખૂબ પ્રયત્ન કર્યો છે. ઇસ્કોન બેંગલુરુ આપણે ગયા અને ખરેખર હંમેશા પ્રભુ ખૂબ પ્રસન્ન હતા આપણી બધાની સેવા, કારણ કે એ પણ જાણતા હતા ઓનલાઈન ક્લાસ છે, છતાં પણ લોકો બહારથી આવી અને ડાયરેક્ટ સેવા કરી રહ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ. અને ઓનલાઈન થકી આ કન્વિક્શન આવવું એ બહુ મોટી વાત છે. ઓફલાઈનમાં ઘણી વાર નથી હોતું. રોજ ટેમ્પલે જતા હોય ને તોય પણ વૈષ્ણવ સેવા કરવા માટેનો એટલો ભાવ નથી હોતો. જયારે ઓનલાઈન થકી તમને આટલો સરસ ભાવ જાગતો હોય તો બહુ મોટી વાત છે. બરાબર. અને શ્રીમદ ભાગવતમનો એક શ્લોક 11મા કેન્ટોનો મહાપ્રભુ સનાતન ગોસ્વામી સંભળાવે છે. ભગવાન શ્રી કૃષ્ણના પિતા વસુદેવજી જે છે, નારદજીને પૂછે છે કે ભાઈ ખરેખર જીવ માત્રનું કલ્યાણ શેમાં હોય? બરાબર. ત્યારે જવાબની અંદર જે નવ યોગેન્દ્ર મહારાજની જે કથા જે છે, બરાબર, તમને ખબર છે નવ યોગેન્દ્ર મહારાજ અને નિમિ રાજા, એ બે વચ્ચેની જે ચર્ચાઓ છે, એકચ્યુઅલી એને જે પૂછેલા પ્રશ્ન અને એને આપેલા જવાબ, એની અંદર આખું વૈદિક સાહિત્યનું સાર છે, શ્રીમદ ભાગવતમની અંદર છે. ત્યારે રાજા નિમિ જે છે એ ત્યારે વાત કરી રહ્યા છે કે ભાઈ જીવ માત્રના કલ્યાણનો જો માર્ગ તમે શોધતા હોય ને, તો જીવ માત્રનું કલ્યાણ એક જ વસ્તુમાં છે કે પવિત્ર સંતજનો જે હોય, પવિત્ર સાધુજનો હોય, બરાબર, એનો ક્ષણ માત્રનો સંગ છે પણ જીવનની મૂલ્યવાન ઘટના બની જાય. બહુ મોટી વાત છે. એટલા માટે યાત્રામાં જવું બહુ જરૂરી છે. બરાબર. દામોદર મહિનો ચાલે છે, ઘણા બધા યાત્રામાં જઈ રહ્યા છે. બરાબર, જવું જોઈએ દામોદર મહિનામાં. વૃંદાવન, માયાપુર, દ્વારિકા ધામ, ડાકોર. મેઇન વસ્તુ એ છે કે ધામ તમારી સામે ત્યારે પ્રગટ થાય કે જ્યારે તમને વૈષ્ણવોનો સંગ થાય. એટલે ધામમાં જઈને એને કેને પ્રકારે વૈષ્ણવોનો સંગ પ્રાપ્ત કરો. બરાબર. આપણાથી સિનિયર વૈષ્ણવ હોય એના ચરણ કમળમાં બેસીને સેવા માગો, સેવા પ્રાપ્ત કરો. પ્રભુજી મારા માટે કઈ સેવા છે, હું તમારા માટે શું કરી શકું છું, મારા માટે કઈ સેવા છે, હંમેશા આપણો આભાર. કારણ કે ક્યારે આપણા ઉપર કૃપા વરસે એ નક્કી નથી. ક્ષણ માત્ર કોઈ શુદ્ધ ભક્તોનું ખાલી ક્ષણ માત્ર જો સંગ થઈ જાય તો આપણું જીવન છે કમ્પ્લીટલી પરિવર્તન થઈ જાય. સાધુ સંઘનું ખૂબ. શ્રીલ પ્રભુપાદજીના જીવનમાં કેટલી વખત મળ્યા એમના ગુરુદેવ, કેટલી વખત મળ્યા, એમની સાથે ને સાથે રહેતા હતા. બરાબર. પ્રભુપાદજીને એમના ગુરુદેવ સાથે મળવાનો સમય બહુ ઓછો મળ્યો. તમે જોવો ને આખા જીવનની અંદર બહુ ઓછી ટીચિંગ્સ એમને પાસેથી પ્રાપ્ત કરી, પણ જે કંઈ પ્રાપ્ત કરી એમાં પ્રભુપાદજીનું આખું જીવન બદલી ગયું. શુદ્ધ ભક્ત, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, લવ માત્ર સાધુ સંગ. બરાબર. અને આવું જ પ્રભુપાદના શિષ્યોમાં પણ થયું. બરાબર.
હવે આના પછીનો જે મુદ્દો છે મહાપ્રભુ સમજાવી રહ્યા છે સનાતન ગોસ્વામીને ભક્તના આચાર વિશેની માહિતી છે. ને બહુ મહત્વની વસ્તુ છે. મહાપ્રભુ સરસ કહેતા કે કદાચ સત્સંગ ઓછો થાય ને તો વાંધો નહીં, પણ કુસંગ હંમેશા જીવનમાંથી ટાળો. કુસંગ, બરાબર. અપવિત્ર જે લોકો છે આનાથી હંમેશા અળગા રહેવાનો પ્રયત્ન હંમેશા કરવો જોઈએ. આ સાર છે એકચ્યુઅલી. તમારે જો ભક્તિમાં આગળ વધવું હોય, આપણે કેવું છે કે આપણે બે બાજુ પગ રાખવા માંગતા હોય. મારે વ્યવહારિક જીવન મારું ચલાવવું હોય, મારું સાંસારિક જીવન ચલાવવું હોય, મારે મારા જૂના મિત્રો પણ એમને રાખવા હોય, જૂના રિલેટિવ મારે ભૌતિક બધા રાખવા હોય, અને આપણે એવું માનીએ કે મારે ભક્તિમાં આગળ વધવું હોય, તો એકચ્યુઅલી આ બે પેરેલલ કોઈ દિવસ ચાલી નથી શકતું. કારણ કે જીવ એ ભગવાનની કઈ શક્તિ છે? જીવ ભગવાનની કઈ શક્તિ છે? પરાશક્તિ. પરાશક્તિ. તટસ્થ શક્તિ, તટસ્થ શક્તિ. અહીંયા જે જવાબ જોઈએ છે તટસ્થ શક્તિ છે, બરાબર. ભગવાનની અંતરંગા શક્તિ, ભગવાનની બહિરંગા શક્તિ, અને આપણે કેવા છીએ? તટસ્થ શક્તિ. હવે જીવ તટસ્થ શક્તિ હોવાના કારણે એ કોઈ એક પણ ભગવાનની જે દેવી શક્તિ છે ને એના અંડરમાં રહેશે તટસ્થ થઈને. કાં તો એ માયા દેવીના અંડરમાં રહેશે, મહામાયા, અથવા તો એ યોગ માયાની અંડરમાં રહેશે. એવું કોઈ દિવસ જીવ બની જ ના શકે કે યોગ માયામાં હોય, મહામાયામાં હોય. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. એ શક્ય જ નથી. જયારે કોઈ મહામાયામાં હોય તો યોગ માયામાં નથી, યોગ માયામાં છે તો મહામાયામાં, બરાબર. આપણે મોટા ભાગે આવું કરવાની કોશિશ કરતા હોય, હું બે કરી લઉં, એટલે આપણે ક્યારેય સારા ભક્ત બની નથી શકતા, બરાબર. ઘણા બધા તમે જો કે 10 વર્ષ, 20 વર્ષ, 15 વર્ષથી માળા કરતા હોય, જપ કરતા હોય, બધું કરતા હોય, પણ એવું માનતા હોય કે હું બે કરી લઈશ, હું બે બાજુ, બરાબર, તો એ ક્યારે સારા ભક્ત નથી બની શકતા. અને ધીમે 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 ભક્તિ છૂટી જાય છે. એક સમય એને યુઝ ટુ લાગે છે બધું. એનું એ 10 વર્ષથી રોજ મંગલા આરતી ને એના એ જપ ને એનું એ તુલસી આરતી, નરસિંહ આરતી, બસ બહુ થયું, બરાબર. પછી ધીમે ધીમે એનો ઉત્સાહ, જન્માષ્ટમી આવે ને તો ધીમે ધીમે ઉત્સાહ ઘટી જાય. કારણ કે 10 વખત 15 વર્ષ, બરાબર, 10 વાર 15 વાર થી જન્માષ્ટમી ઉજવે છે 15 વર્ષથી. હવે એનું એ રૂટીન, ભાઈ એનું એ જ છે, 56 ભોગ લગાડવાના છે, અભિષેક કરવાનો છે, શ્રૃંગાર કરવાનો છે, તમારે કરવું હોય તો કરો, રૂટીન, યુઝ ટુ થઈ ગઈ. ઉત્સાહ, એકચ્યુઅલી ઉત્સવ એના માટે છે કે આપણો ઉત્સાહ વધે, બરાબર. તો જ્યાં સુધી આપણે આપણા અપવિત્ર જે સંઘ જે છે, જે ભૌતિક સંઘ છે, એને જ્યાં સુધી નથી છોડતા ને ત્યાં સુધી થતું નથી. સાર છે. અને તો અપવિત્ર સંઘ એટલે શું? બે ગાઈડલાઈન ભગવાન ચૈતન્ય મહાપ્રભુ બહુ ક્લિયર કટ આપે છે. એક તો જે વ્યક્તિ સ્ત્રી લંપટ હોય, સ્ત્રી આસક્ત હોય, આનો કોઈ દિવસ સંગ નહીં કરવા. સ્ત્રી લંપટ હોય, બરાબર, જે કામી વ્યક્તિ હોય, આનો કોઈ દિવસ સંગ નહીં. કારણ કે કામ છે, આપણે ભણી ગયા છે, સૌથી મોટો દુશ્મન છે. જયારે અર્જુન ભગવાનને ભગવદ ગીતામાં પૂછે કે ભગવાન પાપ ના કરવું હોય તો પાપ કેવી રીતના થઈ જાય છે, ત્યારે ભગવાન કે છે કામ એસે, ક્રોધ એસે, રજોગુણ સમુદ્ભવ. કામ સૌથી મોટો દુશ્મન છે. 3 નરકના દ્વારમાં પેલું નરકનું દ્વાર એ અર્જુન કામ છે. તો આવો કામી વ્યક્તિ હોય આનાથી હંમેશા અળગા રહેવું જોઈએ. કારણ કે આપણે ઉત્તમ કક્ષાના ભક્ત નથી ને, એટલા માટે. નહીતર તો કેવું થાય કે ઉત્તમ કક્ષાના ભક્ત હોય ને તો આવા કામી વ્યક્તિના સંગમાં રહીને એને ભક્ત બનાવી શકે. પણ આપણા 16 માળાના ઠેકાણા નથી. આપણે 16 માળા કરતા કરતા રાતના 12 વાગી જાય છે, બરાબર. એટલે આપણે જો કોપી કરવા જાય, ઘણી વખત એમ કે ના ના પ્રભુપાદ તો ગયા અમેરિકા, અને પ્રભુપાદ તો આ બધાની સાથે રહેતા ને, કારણ કે એ તો વ્યભિચારી હતા, કામી હતા, સ્ત્રી આસક્ત હતા, લંપટ હતા. આવા લોકો સાથે પ્રભુપાદે તો રૂમ શેર કર્યો છે. તો ત્યાં કોપી ના થાય. એટલે આ વસ્તુ બહુ મહત્વની છે, ક્યાં અનુકરણ કરવાનું, ક્યાં અનુસરણ કરવાનું. તો ત્યાં કોપી ના થાય. એ તો ઉત્તમ ભક્ત હતા. એ તો ગમે તેની સાથે રહે ને, કારણ કે પારસમણી હતા. પારસમણી જે આડે સોનું બનાવી શકે. આપણે બધા લોખંડ છે, કાટ ખાઈ ગયેલા. એટલે આપણે કોપી ના કરે. આપણે તો ગુરુ મહારાજે જે ગાઈડલાઈન આપીને આપણે એટલું કરવું જોઈએ. એટલે મહાપ્રભુ અહીંયા આપણે ઉપદેશ આપી રહ્યા છે કે ભાઈ સ્ત્રીઓમાં આસક્ત વ્યક્તિ હોય. અને બીજું એકદમ સિમ્પલ વ્યાખ્યા છે કે જે ભગવાન કૃષ્ણનો ભક્ત નથી ને આનો સંગ ના કરવો જોઈએ. સિમ્પલ. વૈષ્ણવ નથી ને આનો બને ત્યાં સુધી આને દૂર રહેવું. પછી આપણા રિલેટિવ હોય, આપણા મિત્ર હોય, આપણા સગાવાલા હોય, ગમે એટલા પાકા મિત્રો હોય, પણ ધીમે ધીમે આનાથી થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરવાની કોશિશ કરો, જો ખરેખર ભક્તિમાં આગળ વધવું હોય. બાકી થવાનું નથી. મેં તમને કહ્યું એમ કે બે બાજુ પગ આપણા રહેવાના નથી, ગમે એટલું આપણે કરીએ તો પણ, બરાબર. એટલે આવા જે અપવિત્ર માણસનો સંગ જો આપણે કરીએ તો આપણાની અંદર સત્યતા નથી રહેવાની, સૂચિ નથી રહેવાની, દયા નથી રહેવાની, ગંભીરતા નહીં રહે, બરાબર. લજ્જા જતી રહેશે, કીર્તિ, ક્ષમા, મનોનિગ્રહ, આ બધું જતું રહેશે. આવો મનુષ્ય એટલો અધપતન પામશે, એટલો અધપતન પામશે જેની કોઈ સીમા.
બરાબર. અને એટલા માટે મહાપ્રભુ ત્યાં કાત્યાયની સંહિતાનો એક શ્લોક પણ ત્યાં મૂકે છે. ભગવદ્ ગીતાનો 18.66 સર્વધર્માન પરિત્યજ્ય વાળો શ્લોકનો રેફરન્સ આપીને પણ મહાપ્રભુ ત્યાં સમજાવે છે. સાથે સાથે ભાગવતમના અક્રૂરજી જે કૃષ્ણને કહે છે, બરાબર, એ ઉપદેશ પણ ત્યાં લખે છે. ભાઈ તમારા સિવાય કોઈના શરણે શું કામ જવું જોઈએ? અક્રૂરજી બહુ ત્યાં ક્લિયરલી ભાગવતમની અંદર કહે છે, ભાઈ એવો કયો વિદ્વાન હોય કે તમારા સિવાય બીજા કોઈના શરણે જાય, બરાબર. તો આ ઘણા બધા ઉપદેશો મહાપ્રભુ અલગ અલગ શ્લોક દ્વારા આપે છે સનાતન ગોસ્વામી, જેમાં અક્રૂરજીના જે ચર્ચા થઈ, પછી ઉદ્ધવજીએ જે સંવાદ કરેલો છે એ ચર્ચા છે, એની ચર્ચા પણ છે, બરાબર. તો આ મુદ્દો બહુ મહત્વનો છે કે ભક્તનું આચરણ કેવું હોવું જોઈએ, ભક્તનો સંગ કેવો હોવો જોઈએ. એના પછી શરણાગતિના પાયાના સિદ્ધાંતો શું, આ શ્લોક બહુ મહત્વનો છે. પ્રભુપાદ એકચ્યુઅલી ભગવદ્ ગીતામાં આ શ્લોક આપ્યો છે. અહીંયા આ બુકની અંદર આ શ્લોક નથી, પણ ભગવદ્ ગીતા ખોલશો તો ત્યાં આ શ્લોક તમને મળશે લાસ્ટ ચેપ્ટરની અંદર. આનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલસ્ય વર્જનમ રક્ષિતિ વિશ્વાસો. વિશ્વાસ હોવો જોઈએ કૃષ્ણ મારું રક્ષણ કરશે. ગોપતૃત્ય વર્ણમ તથા આત્મનિક્ષેપણ કારપાણીએ ષડવિધા શરણાગતિ. આપણે એમ કે ને કે ભગવાનને શરણાગત થવું જોઈએ, શરણાગત થવું, પણ શરણાગતિ એટલે ખરેખર શું? તો જેની અંદર આ 6 વસ્તુનો સમાવેશ થાય એ શરણાગતિનું લક્ષણ છે. કે એક તો ભગવાન કૃષ્ણ અને ભક્તિમાં જે અનુકૂળ હોય ને એને ગ્રહણ કરવાનું છે. પહેલું અનુકૂલ્યસ્ય સંકલ્પ, એ ગ્રહણ કરવાનું. પછી આપણને અનુકૂળ હોય કે ના હોય, આપણને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અનુકૂળ નથી લાગતું ને, આપણને 8 વાગે ઉઠવું અનુકૂળ લાગે છે, પણ ભક્તિ માટે અનુકૂળ નથી. ભક્તિ માટે અનુકૂળ છે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, તો એને એક્સેપ્ટ કરવાનો છે. પ્રતિકૂળસ્ય વર્જનમ, જે ભક્તિમાં જે ખરેખર બાધા યુક્ત છે એનો ત્યાગ કરો. અને વિશ્વાસ હોવો જોઈએ કે કૃષ્ણ રક્ષા કરશે. આજ સવારમાં એક સરસ આપણે ઓલી કથા લીધી, તમે લોકો જો લેવલ 2 ના ક્લાસમાં આવ્યા હોય તો એક મંત્રી હતો રાજાનો, એને કઈ પણ વસ્તુ થાય તો એમ કે ભાઈ એ તો ભગવાનની કૃપા છે, ભગવાનના આશીર્વાદ છે, બરાબર. તો આપણને હંમેશા ભગવાન ઉપર વિશ્વાસ હોવો જોઈએ. મારા જીવનમાં કઈ પણ થાય તો ભગવાનની મારા ઉપર કૃપા છે, મારા પરમ પિતા મારું હંમેશા ધ્યાન રાખી રહ્યા છે, સતત એની મારા ઉપર નજર છે, વિશ્વાસ હોવો જોઈએ, બરાબર. અને કૃષ્ણ હંમેશા પાલન પોષણ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવું આપણે માનવું જોઈએ. ચોથી વસ્તુ, અને ભક્ત છે સદા એ ભાનમાં હોવો જોઈએ કે મારી ઈચ્છાઓ સ્વતંત્ર નથી, મારી ઈચ્છાઓ સ્વતંત્ર નથી. જો કૃષ્ણ એમની ઈચ્છાની પૂર્તિ ના કરે તો મારી એક પણ ઈચ્છા પરિપૂર્ણ થાય નહીં. આ ધ્યાનમાં હોવું જોઈએ. છેલ્લું છઠ્ઠું, કે હું સૌથી પતિત છું. દરેક જે જીવાત્માઓ છે એમાં સૌથી પતિત આત્મા હું છું, તો કૃષ્ણ મારી જરૂર સંભાળ રાખશે. તો આવા જે શરણાગતિના આ જે 6 લક્ષણો છે, આને આપણે વારંવાર વાંચવા જોઈએ, જાણવા જોઈએ, બરાબર. તો ધીમે ધીમે આ પ્રોસેસ થકી આપણે જઈ શકીએ. આવા શરણાગત વ્યક્તિઓ મહાપ્રભુ ત્યાં લખે છે ને, વૃંદાવન, મથુરા, માયાપુર, દ્વારકા, આવા બધા જે પાવન જે ધામ છે ત્યાં આશ્રય લેવો જોઈએ. અને સેમ વસ્તુનું સમર્થન શ્રીમદ ભાગવતમનો એક શ્લોક થી પણ મહાપ્રભુ ત્યાં સમજાવે છે 11મા કેન્ટો. તો આ શરણાગતિની આ વાત છે. અને ભક્તિ કરવા માટેના સામાન્ય સિદ્ધાંતો, બરાબર, મહાપ્રભુ સમજાવી રહ્યા છે. તો સામાન્ય સિદ્ધાંતમાં પહેલો સિદ્ધાંત તો ગુરુનો આશ્રય છે, બરાબર. જ્યાં સુધી તમે ગુરુનો, જો સામાન્ય સિદ્ધાંતમાં પહેલો સિદ્ધાંત છે ગુરુનો આશ્રય, બરાબર. પહેલો તો આશ્રય લેવો જોઈએ, જે આપણે શેલ્ટર લઈએ છીએ, બરાબર. પછી દીક્ષા લેવી જોઈએ. શેલ્ટર લઈએ ત્યારથી જ આપણે એમને ગુરુ તરીકે સ્વીકારી લીધા છે, એના ઉપદેશોને આપણે ફોલો કરવાની શરૂઆત કરી દીધી છે. જયારે દીક્ષા લઈએ છીએ ત્યારે આપણે કટિબદ્ધ થઈ જઈએ છીએ. અને જયારે દીક્ષા લઈએ તો ત્રીજી વસ્તુ છે ગુરુની સેવા. તો હું તમને વારંવાર કહેતો હોઉં છું કે ખરેખર તમે કૃષ્ણને પ્રેમ કરતા હોય ને ખરેખર તમે જો દીક્ષા લીધી અને તમે ભક્તિ માર્ગ ઉપર આવ્યા અને 4 પરંપરામાં આવ્યા, તો પેલો પ્રશ્ન તમારી જાતને તમારે પૂછવો જોઈએ કે મારી દીક્ષા થઈ ગઈ, બરાબર છે, મારી પાસે શું સેવા છે મારા ગુરુ મહારાજની? આ બહુ મહત્વનો પ્રશ્ન છે. દરેક દીક્ષિત ભક્તોએ પોતાની જાતને પૂછવો જોઈએ મારી પાસે મારા ગુરુ મહારાજને ગમે એવું હું શું કરી રહ્યો છું. બાકી તો ગુરુ મહારાજ આપણા માટે બધું કરશે, આપણને ભગવત ધામ લઈ જશે, આપણા માટે ગુરુ મહારાજ રોજ પ્રાર્થના કરે છે નરસિંહદેવ સામે, બરાબર, એમની સામે ઉભા રહે, બધું કરે છે આપણા માટે. પણ તમે તમારી જાતને પૂછો તમે શું કરો છો કે જેથી મારા ગુરુ મહારાજ પ્રસન્ન થશે? બરાબર. મારી પાસે શું સેવા છે? ઓનલાઈન સેવા, ઓફલાઈન સેવા, મંદિર નિર્માણની સેવા, સુદામા સેવા, વોટેવર, એન કેન પ્રકારે તન મન ધન જે કઈ. એવું નથી બધામાં સેમ કૌશલ્ય હોય, બધા ક્લાસ લઈ શકે એવું જરૂર નથી, અને બધા મસ્ત મોટું દાન આપી શકે એવું જરૂર નથી. વોટેવર
પણ આપણી પાસે કઈ સેવા છે જેથી મારા ગુરુ મહારાજ પ્રસન્ન થાય? કારણ કે શેલ્ટર લીધું, દીક્ષા લીધી, તો ત્રીજી વસ્તુ તરત જ ત્રીજો સિદ્ધાંત લાગુ પડે, સેવા. સેવા નથી ને તો તમે ભક્ત નથી, બરાબર. ભક્ત નથી, તમે કૃષ્ણને પ્રેમ નથી કરતા. બહુ સિમ્પલ વસ્તુ છે. વારંવાર આપણે સમજીએ છીએ કે જ્યાં પ્રેમ છે, જ્યાં ભક્તિ છે, ત્યાં સેવા એની સાથે આવેલી છે બાય ડિફોલ્ટ. બરાબર. ભૌતિક જગતની પણ આપણે વારંવાર એક્ઝામ્પલ લઈએ છીએ. ભૌતિક જગતમાં તમે કોઈને પ્રેમ કરતા હોય તેની સાથે સેવા જોડાયેલી. તમે સેવા ના કરો, બરાબર, તમે ગમે એટલી તમારી પત્નીને તમે કહો હું તને બહુ પ્રેમ કરું, હું બહુ પ્રેમ કરું, પણ એને વર્ષમાં 2 વાર ફરવા લઈ જવા પડે, એને શોપિંગ કરાવવા લઈ જવી પડે, એને ગમતી વસ્તુ એનું ધ્યાન આપણે રાખવું પડે ને. ભૌતિક જગતમાં પણ તમે એમ કહો કે ના હું તને બહુ પ્રેમ કરું, બહુ પ્રેમ કરું. પત્ની એમ કે મને ફરવા લઈ જાવ. ના, એ બધું ઠીક છે, છોડ હવે, હું તને બહુ પ્રેમ કરું. પત્ની કે મને આ સાડી બહુ ગમે છે, લઈ દો. ના, એ બધું ઠીક, હું તને બહુ પ્રેમ કરું છું. પત્ની કે તમે ઠીક છે, તમે જવા દો, બરાબર. સારી પત્ની હોય તો હજી ટકી જાય, બાકી અત્યારના યુગની, બરાબર, જે કન્યા હોય તો હવે ટકે નહીં, તરત ડિવોર્સ આપી દે. શું પ્રેમ છે? આને પ્રેમ કહેવાય? બરાબર. પ્રેમ જ્યાં હોય ત્યાં સેવા બહુ મહત્વની વસ્તુ છે. અને ગુરુને પ્રશ્ન પૂછવા જોઈએ. ગુરુ આપણને કદાચ ડાયરેક્ટ ના મળે તો આપણે આપણા સિનિયર વૈષ્ણવ હોય, આપણી પાસે નામનિષ્ઠા પ્રભુ છે, એમને પ્રશ્ન પૂછી શકીએ. આપણી પાસે ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુ છે, એમને પ્રશ્ન પૂછી શકીએ. આપણી પાસે સિનિયર ડિવોટી છે, એના આદેશ પ્રમાણે, એના ગાઈડલાઈનમાં હંમેશા ચાલવું જોઈએ. ગુરુને પ્રશ્ન પૂછવા. ગુરુ આમના મુખેથી જ બોલે છે. એવું નથી કે ગુરુ છે તમને ડાયરેક્ટ ગાઈડન્સ આપે તો જ તમારે સમજવું કે ના ના આજ મારા ગુરુ મહારાજનો ઉપદેશ છે. ગુરુ છે એમના શિષ્યો થકી પણ આપણને જ્ઞાન આપી શકે છે, આપણને આદેશ આપી શકે છે, બરાબર. તો ભગવાનની દિવ્ય પ્રેમ સભર સેવામાં લાગેલા એક નિષ્પવિત્ર જનોના પગલે ચાલવું, જે આપણે વાત કરી, અને સુખ દુઃખ છોડી દેવા તત્પર રહેવું ભગવાનના સંતોષ માટે. આ બધા સામાન્ય સિદ્ધાંત છે ભક્તિમાં આગળ વધવાના. ભગવાને લીલા કરી એવા સ્થળે રહેવું, ત્યાં જવું, બરાબર. શરીરના નિર્વાહ માટે કૃષ્ણ જે આપ્યું એને સંતુષ્ટ રહેવું. બહુ જાજી ઝંખ ના કરવી નહીં. સવારથી લઈને રાત સુધી સતત એમાં ને એમાં પૈસા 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 પૈસા. થોડુંક એમાંથી ડિટેચ થવાની પણ ધીમે ધીમે કોશિશ કરવી, બરાબર. મહિનામાં 2 વાર એકાદશી, આજ તો એકાદશી છે, એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. ખૂબ પવિત્ર દિવસ છે આજ તો. દામોદર મહિનો છે ને એમાં પાછી એકાદશી છે, બરાબર. તો અનાજ અને કઠોળ ના ખાવા. બહુ સિમ્પલ સિદ્ધાંત છે, આપણે જાણીએ છીએ. બને ત્યાં સુધી પકાવેલું પણ ના ખાવું જોઈએ. જ્યાં સુધી ચાલે એવું હોય ને ત્યાં સુધી કઈ પણ ગરમ કરીને જે કઈ ખાતા હોય એ પણ ના ખાવું જોઈએ. જેમ કે સામાન્ય ખીર, સૂકી ભાજી આપડા લેતા હોય ને, પકાવેલું પકવાયેલું પણ ના ખાવું જોઈએ. બને ત્યાં ધીમે ધીમે, જ્યાં સુધી આપ ધીમે ધીમે નિષ્ઠા આવે તો ખાલી ફ્રૂટ બેસ્ટ ઓપ્શન છે. વ્રજમંડળ પરિક્રમામાં તમે જાઓ તો કેટલાય બધા એવા ભક્તો તમને મળશે. રશિયન ભક્તો મળશે, even આપણા ગુજરાતી ભક્તો, ભાવનગર સાઈડના ઘણા બધા ભક્તો વ્રજમંડળ પરિક્રમા દર વર્ષે હોય છે. ઘણી બધી માતાજીઓ હોય છે ભાવનગર સાઈડના. એ લોકો ખાલી માત્ર ને માત્ર ફ્રૂટ જ લે, આખે આખું, નથિંગ એલ્સ. બીજો કોઈ પ્રસાદ નહીં, ખાલી ફ્રૂટ, બરાબર. છતાં હેલ્ધી હોય, સવારમાં દોડતા હોય, બંગાળી ભક્તો હોય, બરાબર, મોટી મોટી ઉંમરના માતાજી હોય, દોડતા હોય છે. ઓકે. તો એકાદશીના વ્રત, ભક્તો, ગાયો અને વડ જેવા પવિત્ર વૃક્ષો પ્રત્યે આદર દર્શાવવો જોઈએ. ગાયો પ્રત્યે આપને પ્રેમ હોવો જોઈએ, બરાબર. વૃંદાવનમાં જાય, વૃંદાવનના વૃક્ષોને ભેટી પડવું જોઈએ, કારણ કે આ એ સાક્ષી છે ભગવાન શ્રી કૃષ્ણની લીલાના સાક્ષી છે, બરાબર. તો આ 10 સિદ્ધાંતોનું પાલન કરવું અનિવાર્ય છે. મહાપ્રભુ એમ કે છે કે અનિવાર્ય છે જો તમારે ભક્તિમાં આગળ વધવું હોય. એના સિવાય 10 નામ અપરાધ જે આપણે એવરીડે રોજ સવારે બોલીએ છીએ. પેલો નામ અપરાધ શું છે? પેલો નામ અપરાધ બોલો, કમોન ફાસ્ટ. ફર્સ્ટ પવિત્ર ભગવાનના નામનો પ્રચાર કરવાવાળા અને જીવન સમર્પિત કરવાવાળા મહાન ભક્તોની નિંદા ના કરવી. મહાભાગવતોની નિંદા ના કરવી. જે પ્રચાર મહાભાગવતોની પ્રચાર કર ભગવાન નામની પ્રચાર કરનારા મહાભાગવતોની નિંદા ને કરવી. બરાબર છે, બરાબર છે, એમને કીધું છે, બરાબર છે. અમરીશ પ્રભુ બરાબર છે, સેમ છે, વાક્ય રચના આગળ પાછળ છે, બરાબર છે. તો મહાભાગવતોની નિંદા કરવી, બરાબર, જે ભગવાનની ભક્તિનો પ્રચાર કરતા હોય છે. આના સિવાય તમને 10 નામ અપરાધ તો આવડે છે, અને આના ઉપર આપણે અલગથી પણ ચર્ચા કરવાના છે. તો અહીંયા હું સ્કીપ કરું છું, તમે લોકો વાંચજો. રોજ 10 નામ અપરાધ તમે લોકો વાંચો છો ને સવારે ચેન્ટિંગ પેલા, કે નથી વાંચતા? ના જી વાંચતા પ્રભુજી, હોય, વાંચે છે. હા, ના વાંચતા હોય તો શરૂ કરી દેજો. કારણ કે રોજ વાંચશો, રોજ વાંચશો, રોજ વાંચશો, રોજ વાંચશો તો એક દિવસ ફોલો કરતા પણ થઈ જશો, બરાબર. બહુ જરૂરી છે. ઓકે. એના સિવાય ભક્તિના 64 અંગ, ભક્તિ રસામૃત સિંધુમાં ખૂબ વિસ્તારપૂર્વક વર્ણન છે. જેનું માઇક ચાલુ હોય બંધ કરી દેજો પ્લીઝ, બરાબર. તો આના સિવાયના આજે 10 નામ અપરાધ સિવાયના એક 10 નિયમો પણ આપ્યા છે.
બરાબર. એમાં મોટું મોટું છે કે ભક્તે બહુ કહેવાય કે અપવિત્ર ભક્તના સંગથી દૂર રહેવું, તેમાં ઘણું બધું રિપીટેશન પણ છે. હરે કૃષ્ણ. પ્રતિમા માતાજી, તમારું માઇક ચાલુ છે, પ્લીઝ બંધ કરી દેજો. મંદાકિની માતાજીને મેં કોષ નથી બનાવ્યા. ઓકે, કોષ ચાલો. ઓકે, નાવ યુ આર કોષ. પ્રભુ મને બી કોષ નથી. તમે પેલા નેટવર્કમાં આવી જાય પછી તમને કોસ્ટ બનાવી દઉં. કૃષ્ણ કૃપાલુ પ્રભુ. ચાલો, તમે કોસ્ટ. ઓકે, તો 64 જે ભક્તિના અંગ છે એની ચર્ચા મહાપ્રભુ ત્યાં કરે છે, અને જેની આમ તો શરૂઆત થાય છે શ્રવણથી થાય છે. તમે ડિટેલમાં વાંચજો. પેલું શ્રવણ છે, બીજું કીર્તન છે, ત્રીજું સ્મરણ છે. આમ કરી કરીને ભગવાન 64 જે અંગની ચર્ચા કરે છે. એમાં 5 જે અંગ છે ખૂબ મહત્વના છે. તમે વાંચજો ડિટેલમાં એક એક, કારણ કે આપણે બધા ડિટેલમાં તો જોવાના જ નથી. દેટ ઇઝ ઇમ્પોસિબલ. 1 કલાકના ક્લાસમાં 64 ને હું ભણાવી શકું તો એના માટે તો દિવસોના દિવસો જોઈએ. પણ આનો જે સાર છે એ મુખ્ય આ 5 છે. પેલું ભક્તોનો સંગ કરવો, બીજું ભગવાનના પવિત્ર નામનો જપ કરવો, ત્રીજું ભાગવતમનું શ્રવણ કરવું, ચોથું મથુરા વૃંદાવન પાવન ધામમાં રહેવું, અને પાંચમું અનન્ય ભક્તિ ભાવે શ્રી વિગ્રહની સેવા કરવી. આ 5 નું સંયોગ એક જગ્યાએ મળી જાય વ્રજમંડળ પરિક્રમામાં. 5 એક જ સાથે મળે તમને. જો શુદ્ધ ભક્તોનો સંગ થઈ જાય, રોજ પવિત્ર નામનો જપ થાય, ભાગવતની કથા રોજ ચાલે, અને વૃંદાવન જેવા પવિત્ર ધામમાં જ રોકાવાનું થાય રોજ અલગ અલગ જગ્યાએ, અને સાથે શ્રી વિગ્રહ હોય, ગોરનિતાય હોય, શ્રીલ પ્રભુપાદજી હોય, તો રોજ એની ગોરનિતાયની સેવા કરવાનો પણ તમને મોકો મળે. 5 ભક્તિના જે 5 મહત્વના અંગ છે એ એક જ જગ્યાએ એક જ સાથે. બાકી જો આપણે ઘરે કરતા હોય તો એમાં મથુરા વૃંદાવન ધામમાં રહેવાનો આપણને મોકો ના મળે. બાકીનું બધું હજી થઈ જાય. મંદિરમાં તમે ના હોય તો વિગ્રહની સેવા કદાચ તમને ડાયરેક્ટ ના મળે, પણ વ્રજમંડળ પરિક્રમામાં તમને કહો બરાબર, તો તમને નાની મોટી સેવા વિગ્રહની ત્યાં મળી જાય છે. બરાબર. તો આ 5 તમને એક્ઝેક્ટ ત્યાં મળી જાય છે. ઓકે, એટલા માટે યાત્રાનું બહુ મહત્વ છે. બરાબર. અને શ્રીલ રૂપ ગોસ્વામી દ્વારા આખું જે પુસ્તક ભક્તિ રસામૃત સિંધુ જે લખવામાં આવ્યું, એમાં આ 5 મુદ્દાઓનો ત્યાં ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બરાબર. તો અલગ અલગ જે 64 મુદ્દા ભક્તિના આચરણ માટે જે જરૂરી છે, એમાં જે 5 છે એ બરાબર વાંચો, સમજવાની કોશિશ કરો અને જીવનમાં ઉતારવાની કોશિશ કરો. કારણ કે આનો અમલ છે એ સર્વથા કરવો જ પડશે, તો જ આપણે ભક્તિની જે પૂર્ણ અવસ્થા છે પ્રાપ્ત કરી શકીએ. આ 5 માંથી એક પણ ખૂટતું હોય ને તો પણ નથી બની શકતું. એટલે 5 છે, 5 આપણા મહત્વના મુદ્દા છે. અને છેલ્લે નવધા ભક્તિ, જે આપણે લેવલ 1 અને લેવલ 2 માં પણ ચર્ચા કરીએ છીએ. શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સખ્યમ, આત્મનિવેદનમ. તો ઇતિહાસની અંદર એવા ઘણા બધા ભક્તો થઈ ગયા. આમાંથી નવધા ભક્તિમાંથી એકાદ મુદ્દાને બરાબર, એક જે ભક્તિનો મુદ્દો બરાબર એનું પાલન કરીને પણ સિદ્ધિ પ્રાપ્ત કરી શક્યા છે. અમારી સામે ઘણા બધા એક્ઝામ્પલ છે. પરીક્ષિત મહારાજ છે, સુખદેવ ગોસ્વામી મહારાજ છે, પ્રહલાદ મહારાજ છે, લક્ષ્મી દેવી છે, પૃથુ મહારાજ છે, અક્રૂરજી છે, હનુમાનજી મહારાજ છે, અર્જુનજી છે. બરાબર. તો આ બધા એક એક મુદ્દાની અંદર એક્સપર્ટીઝ, જેને આપણે કહીએ એક્સપર્ટીઝ મેળવીએ છીએ. પરીક્ષિત મહારાજ શ્રવણ, ખાલી સુખદેવ ગોસ્વામીજી જેવા ભગવાનના મહાન ભક્ત દ્વારા શ્રવણ કરીને ભગવદ્ધામ જતા રહ્યા છે. સુખદેવ ગોસ્વામી પોતે હરિકથા કીર્તન કરતા કરતા ભગવદ્ધામ ગયા છે. બરાબર. પણ જ્યારે એક સાથે બધું જ કરવાની વાત આવે તો શ્રીલ પ્રભુપાદજી હંમેશા એક એક્ઝામ્પલ આપે, એ અમરીશ મહારાજનું. બરાબર. પ્રભુપાદે ભાગવતમની અંદર ઘણી બધી જગ્યાએ આપ્યું, ભગવદ ગીતામાં આપ્યું, અને પ્રભુપાદના કેટલાય લેક્ચરોમાં અમરીશ મહારાજ વિશેની હંમેશા ચર્ચાઓ થાય. અમરીશ મહારાજની કથા હંમેશા થાય. કારણ કે અમરીશ મહારાજ એક તો પોતે ગૃહસ્થ હતા, રાજા હતા. બરાબર. અને સાથે સાથે ભગવાનના મહાન ભક્ત હતા, કે એને પોતાનું મન, પોતાની વાણી, પોતાના કાન, આંખ, બધી જ ઇન્દ્રિયો, ઘ્રાણેન્દ્રિય, જીભ, પગ, મસ્તક થી લઈને બધું જ ભગવાનની સેવામાં લાગેલું, સર્વ પ્રકારની. બરાબર. એટલે જ્યારે આ નવ ભક્તિની જયારે વાત આવે, અને એમાં સર્વ પ્રકારની ભક્તિ કરનારા ભક્તોના માર્ગદર્શકના અગ્રણી અથવા શિરમોર, એની જયારે વાત કરવામાં આવે ને, ત્યારે હંમેશા જરૂર શ્રીલ પ્રભુપાદજી અમરીશ મહારાજની કથા હંમેશા વાળવા.
તો આવા મહાન ભક્તો, આપણે એમ થાય કે હું બહુ બિઝી છું, આપણે અમરીશ મહારાજ જેટલા બિઝી હઈશું? અમરીશ મહારાજ તો રાજા હતા, બરાબર. આપણને એમ થાય ના ના, તમે જે વાત કરો છો એ તો સંન્યાસી હોય, વૈરાગી હોય, ત્યાગી હોય, એને સમય મળે, બરાબર. અમરીશ મહારાજ તો પોતે રાજા હતા ને, રાજ્ય પણ ચલાવતા હતા સરસ રીતના, છતાં પણ મહાન ભક્ત, બરાબર. આના સિવાય ત્યાં છેલ્લે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ સર્વ પ્રકારના ઋણમાંથી કેમ મુક્ત થવું એના માટેનો 11મા સ્કંદનો એક શ્લોક, જેમાં 5 પ્રકારના જે મુખ્ય ઋણ છે: દેવ ઋણ, ઋષિ ઋણ, અન્ય જીવોનું ઋણ, સગાવાલાનું ઋણ અને પૂર્વજોનું ઋણ. આ બધા ઋણોમાંથી કોઈને મુક્ત થવું હોય તો એને માત્ર ભગવાન કૃષ્ણના ભક્ત બનવાની જરૂર છે, તો 5 પ્રકારના ઋણમાંથી મુક્ત થઈ જાય છે. આ ચર્ચા કરી અને તે અધ્યાયનું ત્યાં પૂર્ણાહુતિ થાય. એના પછી જે 13મો અધ્યાય છે, રાગાનુગા ભક્તિ, આ અધ્યાય સમજવો થોડો અઘરો છે, કારણ કે આપણે જે સાધના ભક્તિમાં પાપા પગલે કરીએ છીએ, અહીંયા વાત છે રાગાનુગા ભક્તિ ને રાગાત્મિકા ભક્તિ. રાગાત્મિકા ભક્તિ એટલે તો વૃંદાવનમાં વ્રજવાસીઓનો ઓરિજિનલ ભાવ છે, જે બહુ જ મોટી વાત છે, જે ગોપી ભાવની વાત છે. તો આ અધ્યાયની અંદર ઘણું બધું એવું આપ્યું છે કે જે આપણે 4-5 વાર વાંચીએ તો મન સમજાય. એમાં રતિભાવ છે, વિભાવ છે, અનુભાવ છે, વ્યભિચારી લક્ષણો છે, આ બધું છે. પણ મોટું મોટું આપણે થોડુંક ચર્ચા કરીશું. એમાં જે પહેલો મુદ્દો છે, તો શું ભક્તિ કરવા માટે જ્ઞાન અને વૈરાગ્ય એ જરૂરી છે? ત્યારે ચૈતન્ય મહાપ્રભુ આ અધ્યાયની શરૂઆત કરે છે ને ત્યાં કહે છે ના ના, ધેટ ઇઝ નોટ કમ્પલસરી, બરાબર. કારણ કે એનું આંતરિક, ખરેખર જ્ઞાન અને વૈરાગ્યનું આંતરિક મૂલ્ય નથી. કારણ કે કોઈ શુષ્ક જ્ઞાન પ્રાપ્ત કરી લે, શુષ્ક વૈરાગ્ય પ્રાપ્ત કરી લે અને મિથ્યાચારી બને તો ભગવાન કે એનો કોઈ મતલબ નથી. ભગવદ ગીતામાં ભગવાન આ જ વસ્તુનો ઉપદેશ આપણને 5મા અધ્યાયમાં આપે છે કે મને મિથ્યાચારી બિલકુલ ગમતા નથી. એ જ વસ્તુ અહીંયા મહાપ્રભુ સેમ ઉપદેશ આપી રહ્યા છે, બરાબર. કે ભાઈ સકામ કર્મ, જ્ઞાન, બરાબર, આ ઠીક છે, પણ ભક્તિના એ અવિભાજ્ય અંગ નથી, બરાબર. એટલે જ્ઞાન અને વૈરાગ્ય જરૂરી છે કે નહીં એની ચર્ચા થી આ અધ્યાયની શરૂઆત થાય. કારણ કે પછી ઉદ્ધવજી ભગવાને પ્રશ્ન પૂછે છે, ભગવાન વૈદિક ગ્રંથોની અંદર ઘણા બધા એવા નીતિ નિયમો આપ્યા છે કે અમુક વૈદિક મંત્રો છે એ ભૌતિક સુખ માટે પ્રોત્સાહન આપે છે, અમુક વૈદિક ઉપદેશો છે એ મનુષ્યને સર્વ મોહ માયામાંથી મુક્ત થવા માટેના પણ ઉપદેશ આપે છે. તો આમાં સાચું શું? એકચ્યુઅલી વેદવ્યાસજીએ બધાને ગોટે ચડાવવાના કામ કર્યા, જેમ નારદજી એમના ગુરુ મહારાજ એમને જે બરાબર જે કહે છે એ મુજબ આપણે વાત કરીએ તો, બરાબર. તો ઉદ્ધવજી સ્વયં પૂછે છે, પ્રભુ આવું વિરોધાભાસ મને તો વેદોમાં દેખાય છે. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે બધું છોડો, ત્રૈગુણ્યા વિષયા વેદા નેસ્ત્રૈગુણ્યો ભવાર્જુન. હું કહું છું કે મન ખાલી મારામાં સ્થિર કરી દો અને મારી ભક્તિમય સેવામાં પોરવાઈ જાઓ. જ્ઞાન કે વૈરાગ્ય કેળવવાનો તમે પ્રયાસ કરશો, આ કઈ જરૂરી નથી ને આ વ્યવહારુ પણ નથી. ખાલી ભક્તિ કોઈ કરે તો ભક્તિના જ 2 પુત્રનું નામ જ્ઞાન અને વૈરાગ્ય છે. પદ્મપુરાણની અંદર શ્રીમદ ભાગવતમનું જે મહાત્મય આવે છે તે 2ના પુત્ર છે, બરાબર. આગળ રાગાનુગા ભક્તિ, તો એક તો આપણે જે કરીએ છીએ વૈદિક ભક્તિ, જેમાં આપણે આ સાધન જે શરીર દ્વારા અને ગુરુના આદેશ પ્રમાણે જે નિયમાત્મક જે સિદ્ધાંતો, જે નિયમો આપણને આપે પાલન કરીને જે કરીએ શાસ્ત્ર પ્રમાણે ભક્તિ, એને કહેવાય વૈદિક ભક્તિ. રાગાનુગા ભક્તિ એક તો વૈદિક સાધના ભક્તિ કહેવાય ને એક રાગાનુગા સાધના ભક્તિ. સાધના ભક્તિનું એક ઉપરનું લેવલ છે કે અત્યારે આપણે મંગલા આરતીમાં ઉઠવું હોય તો આપણે એલાર્મ મૂકવો પડે, 5-5 મિનિટના સ્નૂઝ મૂકવા પડે, 4 વાગે, પછી 4 ને 5, 4 ને 10, 4 ને 10, બરાબર. આવું કરવું પડતું હશે કે મારે જ કરવું પડે છે? તમે કદાચ ભગવાનના મહાન ભક્તો કદાચ ના કરવું પ્રભુજી, ના કરવું પ્રભુજી, હું પડે. તો ઉઠી જાઉં છું. ઓકે, તો આવું કરવું પડે. શું કામ? તો કે ભાઈ આપણે વૈદિક સાધના ભક્તિમાં છીએ. પણ એક સમય એવો આવશે ને કે આપણે રાગાનુગા ભક્તિમાં આવશું. રાગાનુગા ભક્તિ હોય ને એને સ્વયં સ્ફુરિત ભક્તિ કહેવાય. પછી તમને મને ઉઠાડવાની જરૂર નહીં પડે. આપણે ભગવાન પ્રત્યે એટલો પ્રેમ હશે ને કે આપણી બાયોલોજીકલ ક્લોક ઓટોમેટિક સેટ થઈ જશે. આપણી ઓટોમેટિક ઊંઘ છે 3:30 વાગે ખુલી જશે, 4 વાગે આરામથી ખુલી જશે. ભગવાનની આપણને ચિંતા થશે, બરાબર. હું નહીં ઉઠું તો મારી ભગવાનની સેવા, હું તો દાસ, હું તો સેવક છું, મારે તો પેલા જવું જોઈએ ને મારા ઠાકોરજીને, મારા ગુરુ મહારાજને ઉઠાડવા માટે મારે પેલા જવું જોઈએ ને, બરાબર. તો આ જે થશે એને કહેવાય રાગાનુગા ભક્તિ, જેને સ્વયંસ્ફુરિત કહેવાય. અને એમાં આગળ એક સ્ટેજ એડવાન્સ જેને રાગાત્મિકા કહેવાય. તો રાગાત્મિકા ભાવ તો એ વ્રજવાસીઓનો છે. વ્રજવાસીઓના લોહીમાં ભળેલા જે કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને જે ભક્તિ છે, જેને પણ સ્વયંસ્ફુરિત કહેવાય, પણ એ વ્રજવાસીઓનો ભાવ છે, બરાબર. તો એને
રાગાત્મિકા, જેની આત્મામાં જ કૃષ્ણની ભક્તિ વણાયેલી છે, રાગાત્મિકા ભક્તિ છે. રાગાનુગા ભક્તિ જે આપણે આગળ જઈને કરીશું. અને રાગાત્મિકા ભક્તિ અત્યારે જે વૃંદાવનના નિવાસીઓ, વ્રજવાસીઓ જે ભક્તિમય જે સેવા કરે છે, રાગાત્મિકા ભક્તિ. એટલા માટે આપણે એનું એક્ઝામ્પલ લઈએ છીએ. આપણે પ્રભુપાદ વારંવાર કહે છે કે વ્રજવાસીઓ હોય એના પગલે ચાલીને ભક્તિ કરવાની આપણે કોશિશ કરવી જોઈએ. તો આપણે ધીમે ધીમે રાગાનુગા ભક્તિ માર્ગ સુધી આપણે પહોંચી શકશું. બરાબર. તો આ અલગ અલગ ભક્તિ ભગવાન કૃષ્ણના અનુરાગ સાથે આકર્ષણ સહિતની જે સેવા છે, બરાબર, અને એ જયારે સહજ બની જાય અને એમાં વૃંદાવન વાસીઓ માટે હોય તો રાગાત્મિકા અને આપણા માટે હોય તો રાગાનુગા ભક્તિ. બરાબર. અને આગળ રાગાત્મિકા ભક્તિ જે આપણે ચર્ચા કરી, જે વ્રજભૂમિ વૃંદાવનના બધા નિવાસીઓ ભગવાન શ્રી કૃષ્ણને અતિશય પ્રેમ કરે છે. બરાબર. તો આવા જે વ્રજવાસીઓ છે એની ભક્તિ છે ને રાગાત્મિકા ભક્તિ કહેતી છે, જે સૌથી ઉપરનું પ્રેમ ભક્તિ લેવલનું સ્વરૂપ છે. બરાબર. આના સિવાય ભક્તિનું વિજ્ઞાન આજ અધ્યાયની અંદર ચર્ચા કરી છે. સનાતન ગોસ્વામીને ભગવાન આદેશ આપી રહ્યા છે. અને બીજું એક મહત્વનો મુદ્દો, આ બે મુદ્દાની વચ્ચે એક સરસ સમજાવે છે પ્રભુપાદ, કે આ રાગાત્મિકા ભક્તિની કોપી કરતા કરતા સહજ્યા નથી બની જવાનું. આપણે એના ચરણકમળનું અનુસરણ કરી, એનો ગાઈડન્સ પ્રાપ્ત કરી અને ગુરુ મહારાજ જે કે એ પ્રમાણે આપણે કરવાનું છે. સહજ્યા એટલે ખબર છે ને, સહજ્યા વૃંદાવનની અંદર તમને ઘણા બધા સહજ્યા મળી જશે. સમાજની અંદર ઘણા બધા સહજ્યા, કે હું તો ગોપી છું, બરાબર, નથડી પહેરશે, કાનમાં બુટ્ટી પહેરશે, પુરુષ હોય તો પણ બરાબર એવો ડ્રેસ પહેરશે, આખો દિવસ હું તો ગોપી છું, નૃત્ય કરશે, ક્યાં છે મારા શ્યામ ને કૃષ્ણ. અને પાછળથી તમે બેકગ્રાઉન્ડમાં જુઓ તો એ લેવલનો એનો ભાવ હોતો નથી ખરેખર, ખાલી બહારથી દંભ હોય છે. આને સહજ્યા ભાવ કહેવાય. ભગવાનના મહાન ભક્તોને પણ ભગવાન પ્રત્યે આવો પ્રેમ હોય છે, પણ આ અંતરંગ સંબંધ છે. બરાબર. પ્રભુપાદનો પણ ભગવાન પ્રત્યે ગોપી ભાવ હતો. ઘણી વખત તમે જોયું છે, અલ્હાબાદમાં પ્રભુપાદ એક વખત લેક્ચર લેતા હતા, તો જેવું રાધા માધવ કીર્તન ચાલુ કર્યું ને, તો પ્રભુપાદ સમાધિસ્થ થઈ ગયા. તરત પ્રભુપાદમાં એ બધા વિકારો આવવાનું શરૂ થયું બોડીમાં. પ્રભુપાદને ઓન ધ સ્પોટ ખબર પડી તો પ્રભુપાદે તરત હરે કૃષ્ણ મહામંત્ર બોલાવ્યો ને પ્રભુપાદ એમના રૂમમાં જતા રહ્યા. કારણ કે અંતરંગ સંબંધ છે. બરાબર. ઘણા બધા લોકો વ્યાસપીઠ ઉપર બેસી અને આ બધો ભાવનું પ્રદર્શન કરતા હોય. આ ક્યારે કરવું ના જોઈએ. પ્રભુપાદ અને આપણા દાદા ગુરુ પ્રભુપાદના પણ ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ તો આના વિરોધમાં હતા. બરાબર. તો આ જે પ્રાકૃત જે સહજ્યા ભાવ છે, કે જે ઉપજાવી કાઢેલી પદ્ધતિ જે છે પોતાની, જે શાસ્ત્રોક્ત નથી, તો એ તો નરકના માર્ગે જશે. આપણે એવું લાગે ભક્તિ કરે છે પણ નરકના માર્ગે જશે. ઓકે. તો આગળ ભક્તિનું જે વિજ્ઞાન છે, આ આપણે ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક છે, આદો શ્રદ્ધા તત્વો સાધુ સંઘ વાળો શ્લોક છે. લેવલ 1 બીજા અધ્યાયમાં આપણે ભણીએ છીએ કે શ્રદ્ધા હોય તો સાધુ સંઘ થાય, જેવો સાધુ સંઘ થાય તો અનર્થોની નિવૃત્તિ થાય, દ્રઢ વિશ્વાસ આવે, રુચિ થાય, આસક્તિ, ભાવ અને છેલ્લે ભગવત પ્રેમની અવસ્થા સુધી પહોંચી શકાય. અને એની ચર્ચા લેવલ 2 પણ કરીએ છીએ. તો શ્રદ્ધા બહુ જ મહત્વની વસ્તુ છે, જે પ્રથમ પગથિયું છે. બરાબર. અને શ્રદ્ધા છે સુકૃતિઓ હોય ત્યારે આવે છે, એમનું શ્રદ્ધા પણ નથી આવતી. તો આ અમુક મુખ્ય મુદ્દાઓ જે આપણે 13મા અધ્યાયમાં ભણવાના હતા. અને એના પછીનો જે 14મો આજનો જે છેલ્લો અધ્યાય છે, ભક્ત અને તેના ભક્તોના ભાવાવેશ. તો મુખ્ય 5 રસ કયા છે? 5 રસ આપણે જે ભક્તિ ભગવાનની કરી શકીએ, કયા છે મુખ્ય 5 રસ? બોલો બોલો બોલો. શાંત રસ, શાંત રસ, દાસ્ય રસ, સત્ય રસ, સાક્ષ્ય રસ, વાત્સલ્ય રસ અને માધુર્ય રસ. માધુર્ય રસ. આ બધાની અંદર કોમન રસ કયો આવે? દાસ્ય રસ. દાસ્ય. બધામાં કોમન આવે દાસ્ય. સખ્ય ભાવમાં પણ બરાબર દાસ્ય રસ કોમન આવે, શાંત રસમાં પણ દાસ્ય રસ કોમન આવે, માધુર્ય ભાવમાં પણ દાસ્ય રસ કોમન આવે. વાત્સલ્ય ભાવમાં યશોદા માતાજી કૃષ્ણને શું કરતા હતા? સેવા જ કરતા હતા ને. તો બધાની અંદર એક વસ્તુ કોમન છે, સેવા, દાસ્ય ભાવે. એટલે દાસ્ય રસ બહુ મહત્વ. એટલા માટે આપણે દાસાનું દાસ કહેવાય છે ગૌડિયા વૈષ્ણવ પરંપરામાં. દાસ બનવાનું આ વિજ્ઞાન આપણે શીખી રહ્યા છીએ. બરાબર. તો ભક્તિના 5 મુખ્ય રસ, વિભાવ, અનુભાવ, વ્યભિચારી લક્ષણો, ભગવાન શ્રી કૃષ્ણના 64 ગુણો, શ્રીમતી રાધારાણીના 25 ગુણો. ભગવાન કરતા ગુણો ઓછા છે. બરાબર ને. શ્રીમતી રાધારાણી આમ જોઈએ તો જે રીતના ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ વર્ણન કર્યા છે, છતાં પણ ભગવાન કૃષ્ણને કંટ્રોલ કરે છે શ્રીમતી રાધારાણી.
બરાબર. અને સનાતન ગોસ્વામીના આપેલા ઉપદેશો છેલ્લે અને ઢોંગી મહાપ્રભુને બિલકુલ પસંદ નથી, અને છેલ્લે જેમ ભગવાન શ્રી કૃષ્ણ એ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયમાં જે ઉપદેશો આપે, સેમ ઉપદેશો સેમ શ્લોક દ્વારા ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ એ જ ઉપદેશો સનાતન ગોસ્વામીને આપ્યા, સેમ શ્લોક દ્વારા, સેમ ટુ સેમ, એમાં કોઈ તફાવત નથી. એ બધા શ્લોકો છે એ આ અધ્યાયના અંતે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ અર્જુનને કહ્યા છે. તો તમે જે પ્રમાણે કહ્યું, ભક્તિના મુખ્ય 5 રસ, ભક્તોના જે અલગ અલગ વિવિધ વિભાગો હોય, જે મુજબની કક્ષા હોય, લેવલ હોય, એ મુજબ અલગ અલગ રસમાં ભક્તો છે ભક્તિ કરતા હોય, જેમાં શાંત રસ, દાસ્ય, સખ્ય, વાત્સલ્ય અને માધુર્ય ભાવ. બરાબર. એના સિવાય આગળ વિભાવ, અનુભાવ, વ્યભિચારી લક્ષણો. તો આ જે જે કઈ આમાં જે ટર્મિનોલોજી આવે છે, સમજવા માટે પહેલા તો આપણે ભક્તિ રસામૃત સિંધુ ખૂબ ડિટેલમાં વાંચવું પડે, તો જ આપણે ખરેખર સમજાય. બરાબર. કારણ કે આ એ બધા લક્ષણોની વાત છે. બરાબર. કે જે ભગવાનને પ્રેમ થઈ જાય, ભગવાન ઉપર ખૂબ લાગણી આવે, ત્યારે આપણો સ્થાયી પ્રેમ થાય, સ્થાયી ભાવ પ્રગટ થાય. બરાબર. ત્યારે એની સાથે આ બધા રસ ભળે છે, ત્યારે આ વ્યાખ્યાઓ બધી ઉત્પન્ન થાય છે. વિભાવ, ભક્તનો કૃષ્ણ પ્રત્યે પ્રેમ જ્યારે વધે છે ત્યારે વિભાવ, અને એની જે અંતરાત્મામાં લાગણીઓ, ઉર્મિઓ, બરાબર, એ ઉદ્ભવવા લાગે ભગવાન પ્રત્યે, ત્યારે અનુભવ થાય. અને પછી અલગ અલગ પ્રકારના 33 લક્ષણો ઉત્પન્ન થાય, જેને વ્યભિચારના લક્ષણો કહેવામાં આવે છે. વિભાવ, બરાબર, એને પણ આલંબન અને એક ઉદ્દીપન, 2 વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. બરાબર. આલંબન એટલે જેના ઉદ્દેશ્ય જ કૃષ્ણ હોય, બરાબર, તો એ ધીમે ધીમે આગળ જતા આલંબનના સ્ટેજ સુધી પહોંચે. અને ઉદ્દીપન એટલે ઉદ્દીપક, કૃષ્ણ ભક્તિ જેના દ્વારા વધે એને કહેવાય ઉદ્દીપન. બરાબર. ઉદ્દીપન એટલે ભગવાનના દિવ્ય ગુણો, ભગવાનની પ્રવૃત્તિ, એનું સુંદર હસતું મુખ છે, ભગવાનનું ધામ, ભગવાનની કથા, કીર્તન, ભગવાનના પ્રિય ભક્તોનું સંગ, આ કરવાથી આપણી જે ભગવાન પ્રત્યેની ભક્તિ ઉદ્દીપ્ત થાય, વધે, એને કહેવાય ઉદ્દીપન. બરાબર. આ બધા જે ભાગ છે એકચ્યુઅલી વિભાવના પેટા ભાગ છે. વાંચજો, ધીમે ધીમે થોડું થોડું સમજાશે. બરાબર. અને એના પછી આવે અનુભવ, જે આપણે વાત કરી, ને પછી 33 પ્રકારના વિભાવના લક્ષણો છે. એ પછી એકાબીજા મિક્સ થાય તો એને સંચારી કહેવાય, ને ઘણી બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. ઓકે. તો એના પછી આવે ભગવાન શ્રી કૃષ્ણના 64 ગુણો. ભક્તિ રસામૃત સિંધુમાં પણ આપ્યા છે, પણ લગભગ એ આપણા સિલેબસમાં એ ચેપ્ટર નથી, આઈ થિંક, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી. શું કહો? બરાબર ને વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ? ભક્તિ રસામૃત સિંધુમાં ભગવાન શ્રી કૃષ્ણના જે ગુણોનું ચેપ્ટર છે એ 19મા ચેપ્ટર પછી આવે છે ને? યસ પ્રભુ, આવ્યું તો નથી, એટલે આગળ હશે, 19 હા, પછી એ હશે. 19 પછીના એક ચેપ્ટરમાં લગભગ છે. બરાબર. એટલે આપણે જો ખરેખર આમ તો ભક્તિ શાસ્ત્રીના સિલેબસ પ્રમાણે 19 ચેપ્ટર બરાબર છે, પણ આપણે ખરેખર આખું ભક્તિ રસામૃત સિંધુ વાંચવું જોઈએ, આખે આખું. બરાબર. રેકમેન્ડેડ એ જ છે કે ભલે ભક્તિ શાસ્ત્રીમાં પણ 18 જ ચેપ્ટર છે, પણ આપણે આખું વાંચવું જોઈએ પછી એમ. હા, ડિટેલમાં વાંચવું જોઈએ છેક સુધી. અને ભક્તિ રસામૃત સિંધુ ગ્રંથ છે ને, ઈ આપણું બંધારણ છે એકચ્યુઅલી, ગૌડિયા વૈષ્ણવ પરંપરાનું એ બંધારણનો ગ્રંથ છે. તમે જ્યાં સુધી વાંચતા નથી તો તમને એ નહીં ખબર પડે કે મંદિરમાં જઈને કેવી રીતના બેસવાનું છે. બરાબર. કારણ કે એમાં ત્યાં સુધીના ઉપદેશો આપ્યા છે, બરાબર, કે મંદિરમાં જઈને બેસીને આપણા પગનો જે પંજો છે ને એ દેખાતો હોય ને બીજાને, તો એ રીતના પણ આપણે ના બેસવું જોઈએ. શ્રી વિગ્રહને આપણા પગનો પંજો ના દેખાવો જોઈએ. આપણી સામે કોઈ મોટા વૈષ્ણવ બેઠા હોય ને તો પણ આપણો પગનો પંજો, પગની પાણી એની સામે ના દેખાવી જોઈએ. ઘણી વખત આપણે મંદિરમાં બેઠા હોય તો આપણે પગ ઉપર પગ ચડાવીને આમ બેઠા હોય, આમ કથા સાંભળતા હોય. બરાબર. ખરેખર આમ ના બેસવું જોઈએ. જો આપણે એકવાર ભક્તિ રસામૃત સિંધુ વાંચીએ તો આપણે ખબર પડી જાય. ઘણી વખત આપણે લેક્ચર સાંભળતા હોય ને તો એક આપણો હાથ હોય ને આપણે પગ ઉપર હોય, બરાબર, આ રીતના આપણે આ પગના અંગૂઠા આપણે આ રીતના હલાવતા હોય, લેક્ચર સાંભળતા હોય. આવું મેં જોયું છે એકચ્યુઅલી ઘણી વખત ઓફલાઈનમાં હું જતો હોય ને લેક્ચરમાં, તો આવું જોયું છે. તો આપણું બંધારણ છે કે ખરેખર વૈષ્ણવ કોને કહેવાય? વૈષ્ણવ જયારે બેઠો હોય, પલાઠી વાળીને બેસે, તો એનો ધોતીનો જે 2 બાજુનો ભાગ છે એનાથી 2 બાજુના પગ કમ્પ્લીટ ઢાંકી દે, કે બીજાને પગ દેખાય જ નહીં. બરાબર. આટલું, આ તો એક તમને એક્ઝામ્પલ આપ્યું, આના સિવાયનું ઘણું બધું છે, અને ખરેખર વાંચવું જોઈએ. બરાબર. ક્યારે પ્રણામ કરવા જોઈએ ભગવાનને, કેવી રીતના પ્રણામ કરવા જોઈએ, આ બધી જ વસ્તુ છે ડિટેલમાં. બરાબર. તો એ જ ભક્તિ રસામૃત સિંધુમાં આગળ ભગવાન શ્રી કૃષ્ણના 64 ગુણો, ભગવાન વિષ્ણુના 60 ગુણો,
અને શિવજીમાં 55 અને છેલ્લે બ્રહ્માજી જીવ તત્વમાં 50 ગુણ. આની ચર્ચા ત્યાં થયેલી છે. બરાબર. અને મુખ્ય જે 4 ગુણો એવા જે છે જે વિષ્ણુમાં પણ નથી. કયા 4 ગુણો છે યાદ છે? એકચ્યુઅલી એક યાદ છે, લીલાધર. એક બોલ. યાદ છે, બીજા 3. વેણુવાદન, વેણુ એક પેલું લીલા વારિધી, બીજું કયું? બીજું વેણુવાદન, ત્રીજું કયું? ત્રીજું એમના બાળપણના જે પાસ્ટ ટાઈમ્સ ધેર આર સો મેની, જે બીજા વિષ્ણુના કે કોઈના નથી હોતા. એ જે પાસ્ટ ટાઈમ્સ છે કે ને, રહેલા હોય છે. સૌંદર્ય પ્રભુજી. અનુપમ સૌંદર્ય. હા, રૂપ માધુર્ય, ગુણ માધુર્ય અને વેણુ માધુર્ય. હા, લીલા વારિધી, રૂપા માધુર્ય, વેણુ માધુર્ય, અને હજી એક ચોથું છે. અનુપમ અનુપમ સુંદર. સૌંદર્ય. શું છે? ગોપીઓથી ઘેરાયેલા છે કવિઓ. હંમેશા ભગવાન એના ભક્તોથી વીંટળાયેલા હોય, ઘેરાયેલા હોય. આ પ્રેમ. 4 પ્રેમના પ્રિયાધિક્ય એવો શબ્દ આપણે લેવલ 2 અને એના જે ઓરિએન્ટેશનના ક્લાસ લઈએ ને એમાં આપણે ચર્ચા કરીએ છીએ. પહેલા 2 દિવસ ઓરિએન્ટેશન લઈએ ને એમાં પ્રેમના પ્રિયાધિક્ય, વેણુવારિધી, લીલાવારિધી અને કયું રહી ગયું? પ્રેમના પ્રિયાધિક્ય, હા, રૂપા માધુર્ય. રૂપા માધુર્ય. આ 4 એવા ગુણો છે કે જે માત્ર ભગવાન કૃષ્ણમાં છે, ઇવન ભગવાન વિષ્ણુમાં નથી. જ્યારે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ સાઉથની યાત્રામાં હતા અને વૈકટ ભટ્ટ, શ્રીમાન વૈકટ ભટ્ટના ઘરે જ્યારે રોકાણા ચાતુર્માસ કરવા માટે. કોણ હતા શ્રીમાન વૈકટ ભટ્ટ? ગોપાલ ભટ્ટના ફાધર. હા, બરાબર. આપણે સડ ગોસ્વામી આચાર્યમાં સૌથી નાના ને ગોપાલ ભટ્ટ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામીના ફાધર વૈકટ ભટ્ટ, એમના ઘરે રોકાણ હતા. તો વૈકટ ભટ્ટ હતા એકચ્યુઅલી એમની દીક્ષા શ્રી સંપ્રદાયમાંથી થઈ હતી. તો એ લક્ષ્મીનારાયણના ભક્ત હતા, વિષ્ણુજીની પૂજા કરતા હતા. મહાપ્રભુની ને એમની ખૂબ ચર્ચાઓ થતી. તો મહાપ્રભુ એમ કહેતા કે કૃષ્ણ છે ને પૂર્ણ પુરુષોત્તમ છે, વિષ્ણુ નહીં. બરાબર. તો ચર્ચા કેવી રીતના? તો કે જો તમારા કે ભગવાન વિષ્ણુ છે એના પત્ની કોણ? તો કે લક્ષ્મીજી. અચ્છા, તો ભગવાન વિષ્ણુમાં જો ભગવાન વિષ્ણુ પૂર્ણ હોય અને એની અંદર બધા જ ગુણો હોય તો તમે મને એમ કહો કે ભગવાન વિષ્ણુના પત્ની લક્ષ્મીજી ભગવાન કૃષ્ણ સાથે રાસલીલા કરવા માટે શું કામ વૃંદાવનમાં આવ્યા? અને એને ગોપી બનવા માટે જયારે કહેવામાં આવ્યું એમને ના પાડી, તો અત્યાર સુધી શ્રીવનમાં છે ને વેટિંગમાં શું કામ છે શ્રીવનમાં? અને ત્યાં ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ ભાગવતમની અંદર જે કાલિયા નાગવાળી જે લીલા થઈ એમાં કાલિયા નાગના જે પત્નીઓ દ્વારા જે સ્તુતિઓ કરવામાં આવી એ સ્તુતિઓ ત્યાં સંભળાવે છે. ત્યાં એકચ્યુઅલી કાલિયા નાગની પત્નીઓને પણ આ ખબર હતી, બરાબર, કે લક્ષ્મીજી છે એ રાસલીલા માટે આવે છે. તો મતલબ કઈક ભગવાન વિષ્ણુમાં એક ગુણ જે બરા ખૂટે છે જે ભગવાન કૃષ્ણમાં છે. આ જયારે સમજાવે છે ને ત્યારે વૈકટ ભટ્ટને ખબર પડે છે કે ના, તમારી વાત તો સાચી છે. ત્યારે ખબર પડે છે કે હા, કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે, વિષ્ણુમાંથી કૃષ્ણ નહીં, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે. બરાબર. પછી ગોપાલ ભટ્ટ ગોસ્વામી છે, આપણી પરંપરામાં આવે છે, આપણી પરંપરાના મહાન આચાર્ય બને છે. અને ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ ત્યાં રાધા કૃષ્ણ સ્વરૂપે એમને દર્શન પણ આપે છે ગોપાલ ભટ્ટ ગોસ્વામી. બરાબર. તો આ જે 4 ગુણ છે એ ઇવન ભગવાન વિષ્ણુમાં પણ નથી. બરાબર. બાકીના અલગ અલગ કેટલાય બધા ગુણો ની ચર્ચા છે, જેમાં પહેલા ગુણોથી વાત કરીએ તો એનો દેહ વિશેની ચર્ચાઓ છે. શરૂઆતના જે 5 ગુણ છે દેહ વિશેની, ભગવાનનો દેહ કેવો છે, તેજસ્વી છે, સુંદર છે, શુભ ચિહ્નો છે, બળવાન છે, આ બધી વાત છે. એના સિવાય ભગવાન સત્યવાદી છે, અત્યંત વિદ્વાન છે, ખૂબ બુદ્ધિમાન છે, આનંદી છે, અને તેઓ લુચ્ચા છે, એવો પણ એક ગુણ છે. 64 ગુણોમાંથી એક ગુણ એવો છે કે ભગવાન લુચ્ચા છે. કોઈ લુચાઈ કરે તો ભગવાન એની સામે, બરાબર ને. ભગવાન કૃતજ્ઞ છે. તમે ભગવાન માટે કંઈક કરો ને તો ભગવાન વિચારે કે મારે આના માટે શું કરવું જોઈએ. કૃતજ્ઞ છે. 2 શબ્દ છે, કૃતજ્ઞ ને કૃતજ્ઞ. આપણે કૃતજ્ઞ છીએ. ભગવાન આપણા માટે આટલું બધું કરે છે પણ આપણે છતાં વિચારતા નથી કે આપણે મારે શું સેવા કરવી જોઈએ ભગવાન. એને કૃતજ્ઞતા કહેવાય. બરાબર. ભગવાન કૃતજ્ઞ છે. ભગવાન હંમેશા વિચારે છે હું કેવી રીતના મારા ભક્તને પ્રસન્ન કરી શકું. ક્ષમાશીલ છે, ગંભીર છે, ધાર્મિક છે, આદરણીય છે, સમર્થ છે, વિનમ્ર છે, આવા ઘણા બધા ગુણો છે. જેમાં 50 ગુણ સુધીની ચર્ચા છે. 50 ગુણ છે જીવાત્મામાં પણ થોડા ઘણા અંશે છે.
ભગવાનમાં ગુણ છે 50, એ ગુણ આપણામાં પણ છે, પણ ભગવાનમાં એ પૂર્ણ સ્વરૂપે છે અને આપણામાં થોડા થોડા આંશિક પ્રમાણમાં છે. આ 50માં 5 ઉમેરો, બરાબર, તો 5 ગુણ જે છે કે સર્વજ્ઞ છે, પરમાનંદ, નિત્ય પરમ સુખમાં પરમાનંદમાં રહે છે. આવા જે 5 ગુણો છે, એ 5 ગુણો અને +50 એ શિવજીમાં પણ જોવા મળે છે, બરાબર. અને એમાં બીજા 5 ગુણો ઉમેરો કે ભાઈ અચિંત્ય છે, બધા અસંખ્ય બ્રહ્માંડોને ટકાવી રાખે છે, બધા અવતારોના બીજ છે, બધાનો સહાર કરવા માટે સમર્થ છે. આવા બીજા જે 5 ગુણો આમાં એડ કરો તો 60 ગુણ થાય. તો આ 60 ને આગળના 50 ને 55, બરાબર, આ બધા કોમન છે, હા, બરાબર. તો 60 એ વિષ્ણુમાં છે, અને છેલ્લે એ 60માં બીજા જે આપણે 4 વાત કરી, એ 4 ઉમેરો તો એ બધા કૃષ્ણમાં છે, બરાબર. આ 64 ગુણો. અને શ્રીમતી રાધારાણી જે છે એની અંદર 25 ગુણો છે, પણ આટલા ગુણોથી પણ એ કૃષ્ણને 100% કંટ્રોલ કરી શકે છે. ભગવાનને કંટ્રોલ કરી શકે. ભગવાનમાં ભલે ને 64 હોય, શ્રીમતી રાધારાણીના જે ગુણ છે અલગ છે. 25 દિવ્ય ગુણોની ચર્ચા છે. મૂર્તિમંત માધુર્ય છે શ્રીમતી રાધારાણી, મૂર્તિમંત, સ્વયં મૂર્તિમંત માધુર્ય છે, પ્રેમના દેવી છે, બરાબર. એટલે જયારે આ જગતમાં અધર્મનો જ્યારે ખૂબ વધારો થાય, ત્યારે ભગવાનના પાર્ષદો ભગવાનને પ્રાર્થના કરે, ત્યારે અલ્ટિમેટલી એ પ્રાર્થના શ્રીમતી રાધારાણી સુધી પહોંચે. રાધારાણી એમના કોઈ મંજરી, એમની સખી એમને વારંવાર મોકલે છે. સંગીતની કલામાં નિપુણ છે, શરમાળ છે, વસ્ત્ર પરિધાનની અંદર નિપુણ છે. ઘણા બધા બીજા પણ લક્ષણો છે, તમે વાંચજો. તો આમ શ્રી કૃષ્ણ અને શ્રીમતી રાધાની બંને દિવ્ય ગુણોથી વિભૂષિત છે અને બંને એકાબીજાને આકર્ષે છે, બરાબર. પછી આ કોણ આનંદને સમજી શકે, એના સિવાય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એની ચર્ચા પણ ત્યાં છે. છેલ્લે મહાપ્રભુ સનાતન ગોસ્વામીને જે ઉપદેશ આપે છે એની ચર્ચા છે. ભાઈ તમે ભક્તિમય સેવાના જે ગ્રંથો છે લખો. મથુરા જિલ્લાની અંદર ભગવાન શ્રી કૃષ્ણના જે લીલા સ્થળો હતા એને ફરીથી ઉત્ખનન કરો, બરાબર, અને મંદિરોનું નવનિર્માણ કરો, અને વૈષ્ણવ સિદ્ધાંતો વિશે અધિકૃત ગ્રંથો લખો, બરાબર. ને પછી તમને ખબર છે કે વૃંદાવનમાં મદન મોહનજીનું મંદિર બન્યું, બરાબર, અને હરિભક્તિ વિલાસ જેવા મહાન ભક્તિ સિદ્ધાંત વિશે ગ્રંથોની રચના કરવામાં આવી સનાતન ગોસ્વામી દ્વારા. અને છેલ્લે મહાપ્રભુ કહે છે કે ઢોંગી બિલકુલ પસંદ નથી. આની ચર્ચા આપણે ભગવદ્ ગીતામાં પણ કરીએ છીએ. સેમ ફોટો ત્યાંથી જ અહીંયા કોપી પેસ્ટ કર્યું, તમને પાછી ભગવદ્ ગીતા તરત યાદ આવી જાય. એટલે મિથ્યાચાર ભગવાન કૃષ્ણને નથી ગમતા, તો કૃષ્ણ એ ચૈતન્ય મહાપ્રભુ કઈ તફાવત નથી, બેના ઉપદેશો સેમ જ રહે, એમાં કોઈ તફાવત નથી, બરાબર. તો ઢોંગી બિલકુલ ગમતું નથી ભગવાનને. અને છેલ્લે ભગવાનને કેવો ભક્ત, 12મા અધ્યાયમાં રહેલા જેટલા પણ ગુણોની જે ચર્ચા છે, અલગ અલગ જે ગુણો, એ બધા જ અહીંયા ચર્ચા થઈ છે, અને બધા જ ચર્ચા અહીં કરે છે. શ્રીમદ ભાગવતમમાં જે કઈ આપ્યા છે ગુણો, એની ચર્ચા પણ અહીંયા છે, બરાબર. તો આ સાથે આજનો આજ તમારો અધ્યાય ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો 12મો અધ્યાય, 13મો અધ્યાય, 14મો અધ્યાય, એનું ઓવરવ્યુ આપણે પૂર્ણ કરીએ છીએ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બહુ પ્રભુજી. થેન્ક યુ.